રિજનલ સ્ટેન્ડઅપ કોમેડીમાં ગુજરાતી સ્વાભાવિક રીતે સૌથી વધારે આગળ છે. વી આર પ્લાનિંગ ટુ હેવ તમિલ કમેડિયન્સ પરફોર્મિંગ ઇન ગુજરાત. વી આર પ્લાનિંગ ટુ હેવ ઇન્ટરનેશનલ એક્ટ્સ ઓલ્સો પરફોર્મિંગ ઇન ગુજરાત. એટલે હવે ધીરે ધીરે પાછો મારી પ્રમોટરની હેટ હું પહેરીશ આ વર્ષે. હું જીવનની અંદર જેટલું પણ કરું છું તો 5માંથી 2 વસ્તુ હું પોતા માટે કરું છું, 3 વસ્તુ ઓડિયન્સ માટે કરું છું. आज के कर्मीदल में है और उनको भाषा आती है हिंदी, गुजराती, मराठी और एरोगेंस. More than shedding your skin, you need to know, you need to have the skill of growing back a new skin. આ હજુ સુધી લોકો ડિસ્કસ કેમ નથી કરતા એકબીજા સાથે કે તારી મમ્મી કઈ રીતે મારા મમ્મી કરતા સારી છે. અને મને એવું નથી લાગતું કે માનો પ્રેમ અનકન્ડિશનલ હોય. હું એ પણ માનું છું. એટલે આઈ થિંક ઓફ બોથ ધ સાઇડ્સ. લોકોને એવું લાગશે કે બંને તરફની વાત કરી છે, લાઈક એક ઓપિનિયન રાખને. અને દેટ્સ વોટ ઇટ ઇઝ. ઓલ હ્યુમન્સ આર ગ્રે. યોર પીસ ઓફ વર્ક ઇઝ never done, especially when you are an artist. And hopefully બધા controversial parts edit થઈ જાય. Manan bhai, thank you for doing this. Thank you so much. Yes. મેં જ્યારે સ્ટાર્ટ કરીને પોડકાસ્ટ કે જે પોડકાસ્ટનો વિચાર બી આવ્યો ને ત્યારે જે પહેલું લિસ્ટ બનાવ્યું હોય એમાં તમારું નામ હતું. વાહ. અને ફાઇનલી આજે તમારી સાથે વાત કરવાનો મેળ પડ્યો. 8મો એપિસોડ પણ કંઈ વાંધો નહીં. પણ આઈ વોઝ ટ્રાઇંગ ટુ ફાઇન્ડ અ લિંક. રાઈટ. એટલે મેં ભાર્ગવની સાથે બી વાત કરીને મેં એમને કહ્યું હતું, મેં યાર તમારી વાત થાય તો ભાર્ગવ તું કહે છે કે તું એનો ખાસ મિત્ર છે, પણ ભાર્ગવ એક પણ વાર મને પૂછ્યું નહીં. અને ભાર્ગવે કોઈ દિવસ તારું એના મોઢે મેં તારું નામ નથી સાંભળ્યું. એટલે યુ શુડ કન્સિડર યોર ફ્રેન્ડશિપ વિથ ભાર્ગવ નાઉ. મને એવું લાગે છે આ પોઈન્ટ ઉપર તો મારે કરવી જ પડશે. બટ થેન્ક યુ સો મચ. રિયલી અપ્રિશિએટ યુ ટેકિંગ ધ ટાઈમ આઉટ. 100%. આઈ એમ ઓલ ઇન ફોર કંઈ પણ વસ્તુ નવી થતી હોય ગુજરાતમાં, અમદાવાદમાં, અને એ પણ એન્ટરટેનમેન્ટ સ્પેસમાં કે આવી રીતે ઇન્ફોટેનમેન્ટ આને એક રીતે તો કહેવાય, પણ મજા આવે. અને આઈ એમ હેપી ટુ બી હિયર. So the reason I wanted to talk to you was કે એક તો you literally created, can I say that you created the comedy scene in Gujarat? I mean, I can't brag about it, but technically you are right. એટલે એવું કહી શકાય કે I was the first one to think about it. I was the first one to sort of initiate it. And હું પહેલો વ્યક્તિ હતો કે જે પાછળ હટ્યો નહીં એ વસ્તુને દિમાગમાં લઈને. એટલે ક્રિએટ કર્યું છે કે નહીં મને નથી ખબર, પણ હા મેં ઝુંબેશની શરૂઆત મેં કરી અને અત્યાર સુધી હું અડીખમ ઊભો છું. અને હજુ પણ એવા બહુ બધા આગળ પ્લાન છે કે જે નવા હોરાઇઝન્સને પુશ કરશે અને આગળ લઈ જશે આ સીનને. પણ મને જે આખી વાતમાં જે ગમે છે એ છે દેટ યુ હેવ બીન એબલ ટુ ક્રેક ધ કમર્શિયલ આસ્પેક્ટ ઓફ ઇટ એઝ વેલ. નોટ ફોર ધ લોંગેસ્ટ ટાઈમ, કારણ કે શરૂઆતમાં બહુ જ ડિફિકલ્ટ રહ્યું હતું. પણ એ જ કહેવાય કે પેશન એટલું બધું હોય છે, લોકો ક્યુમ્યુલેટિવ રિટર્ન્સ નથી જોતા હોતા. ઇન્સ્ટન્ટ ગ્રેટિફિકેશનના જીવનમાં એવું જોઈએ છે કે ભાઈ માલ આટલો નાખ્યો, બહાર કેટલો નીકળે છે. પણ મેં કોઈ દિવસ માલ ગણ્યો જ નહીં એવું કહેવાય. મેં ખાલી, અને મારું નેચર પણ એવું છે એટ કોર કે મને વધારે કરવું કે આપવું ગમે છે અને એનાથી જ મને સંતુષ્ટિ મળે છે. એટલે એના કારણે લોંગેસ્ટ ટાઈમ મેં એટલું વિચાર્યું નહીં. પણ હા, મારી જે બેટર હાફ છે અને જે મારી સાથે લાઈફ પાર્ટનર પણ છે અને આ કોમેડી બિઝનેસમાં પણ મારી પાર્ટનર છે વિદ્યા, એણે કીધું કે ભાઈ ચલો હવે કઈ સુધી સેવાભાવનો કામ કરવો છે, થોડુંક વિચારો. એટલે ત્યાં સુધી શું છે કે ફાઉન્ડેશન બહુ સ્ટ્રોંગ થઈ ગયા, નેટવર્ક બહુ સ્ટ્રોંગ થઈ ગયું, ફાઉન્ડેશન્સ બહુ સ્ટ્રોંગ થઈ ગયા. અને પછી છે તે અમે ધંધાકીય તરફ થોડું વધારે ફોકસ કર્યું અને એના કારણે આજે સસ્ટેનેબલ સાથે વી આર થ્રાઇવિંગ એઝ વેલ. So yeah, I have cracked the code. Yes. So what's happening these days? What is the vibe like? So ગુજરાતમાં ઓલવેઝ સીન ઉપર નીચે રહ્યું છે કોમેડી સીન. There are two scenes which are happening simultaneously, parallelly. એક છે જે નેશનલ સર્કિટનું સ્ટેન્ડઅપ કોમેડી સીન છે એ, અને એક છે આપણું રિજનલ સ્ટેન્ડઅપ કોમેડીનું સીન છે એ. હવે રિજનલ સ્ટેન્ડઅપ કોમેડીમાં ગુજરાતી સ્વાભાવિક રીતે સૌથી વધારે આગળ છે, પણ સાથે સાથે હવે આ વર્ષે અમે થોડુંક ડાયવર્સિફાય કરી રહ્યા છે. વી આર પ્લાનિંગ ટુ હેવ તમિલ કમેડિયન્સ પરફોર્મિંગ ઇન ગુજરાત. વી આર પ્લાનિંગ ટુ હેવ ઇન્ટરનેશનલ એક્ટ્સ ઓલ્સો પરફોર્મિંગ ઇન ગુજરાત. અને ધ વાઇબ ઇઝ પ્રીટી ગુડ. આઈ થિંક હવે આ વર્ષે લોકો
ઇમર્સિવનેસમાં થોડું વધારે વિચારશે, કારણ કે અત્યાર સુધી શું છે, તમે ટિકિટ લીધી, ગયા 1.5 કલાક બેઠા, હસ્યા, બહાર નીકળ્યા. પણ નાવ ઇટ્સ ગોઈંગ બિયોન્ડ. ક્રાઉડ વર્ક રિસન્ટ ટાઈમ્સમાં બહુ સારું કામ કરી રહ્યું છે, પણ તે સાથે તમે ઓડિયન્સને કેટલું ઇન્વોલ્વ કરો છો, ઓડિયન્સને કેટલું એન્ગેજ કરો છો તમારા પ્રોગ્રામમાં, તમારા શોમાં, અને કોઈ પણ ફિલ્ડ હોઈ શકે છે. ઇટ કેન બી અ મ્યુઝિકલ કોન્સર્ટ, ઇટ કેન બી સ્ટેન્ડઅપ કોમેડી શો, ઓર ઇટ કેન બી ઇવન લેટ્સ સે અ થિયેટર એક્સપિરિયન્સ. તમે કેટલો ખેંચો છો પોતાના કામની અંદર ઓડિયન્સને. એક્સપિરિયન્સીસ અને ઇમર્સિવનેસ ઇઝ ધ નેક્સ્ટ બિગ થિંગ મારા હિસાબે, અને એ જ અમે આ વર્ષે પ્રયત્ન કરવાના છીએ. જેમ કે કોમેડી ફેક્ટરીની ટીમ એક ફૂડ બ્રાન્ડ સાથે, લાઈક સ્વિગી જ છે, નામ કહી શકું આઈ થિંક, બટ એમના સાથે મળીને વી આર ડુઈંગ ઝાકિર ખાન લાઈવ, કે જેમાં અમે બહુ ઇમર્સિવ એક્સપિરિયન્સ એક રીતે ધીરે ધીરે ઊભો કરી રહ્યા છે. એટલે વી આર ટેસ્ટિંગ વોટર્સ, જોઈએ હવે શું થાય છે. સો હવે આ વર્ષે વી આર ડુઈંગ સ્ટેન્ડઅપ કોન્સર્ટ્સ ઇન્સ્ટેડ ઓફ સ્ટેન્ડઅપ શોઝ, અને એમાં 5,000 પીપલ વિલ બી દેર એઝ અ પાર્ટ ઓફ ધ શો. So yeah, as far as me as a promoter is concerned, I think કે શરૂઆત આ વસ્તુની એવી રીતે થઈ કે જ્યારે હું એન્ટરટેનમેન્ટ જોવા માંગતો હતો ગુજરાતમાં, લાઈવ એન્ટરટેનમેન્ટ, તો એ વખતે બધું ગુજરાતી નાટકો હતા જે આપણા પેરેન્ટ્સના ઉંમરના લોકોને મજા આવે, જે હજુ પણ મજા આવે છે, એવું નથી. અને ઓર્કેસ્ટ્રા શોઝ થતા હતા, વોઇસ ઓફ કિશોર, વોઇસ ઓફ લતા, ટ્રિબ્યુટ ટુ રફી ને આમ તેમ. There was nothing much to it. એટલે પછી મેં કીધું કે this is something કે જે એક સ્પેસ બહુ ખાલી છે. There is a gap. એટલે પછી એ ગેપ ફિલ કરવાનું શરૂઆત મેં કીધું સ્ટેન્ડઅપ કોમેડી થિંગ ઇઝ ધ મોસ્ટ રિલેટેબલ થિંગ એવર, કારણ કે સ્ટેન્ડઅપ કોમેડી ફોર્થ વોલને પણ બ્રેક કરે છે, અને ઓડિયન્સને તરત જ ઓડિયન્સ સાથે વાત કરે છે આર્ટ ફોર્મ. એટલે એનાથી રિલેટેબલ અને એનાથી ક્વિક રિસ્પોન્સવાળું કોઈ આર્ટ ફોર્મ નથી મારા હિસાબે આખી દુનિયામાં. અને એટલા જ માટે એ શરૂઆતમાં મારો પ્રયત્ન એ હતો કે મારા માટે કંઈ નથી તો ચલો હું જ લઈ આવું એ જોવા માટે એઝ અ કન્ઝ્યુમર. દેન આઈ સો કે ઇવન આઈ કેન ડુ ઇટ, બિકોઝ હું નાનપણમાં આઈ વોઝ ઓલવેઝ ધ ક્લાઉન ઓફ ધ ક્લાસ, અને હું પણ સ્ટેજ પર બધા મિમિક્રી ટીચરના કરું ને આમ તેમ. એટલે પછી હું એ રીતે એમ મેં શરૂઆત મેં સ્ટેન્ડઅપ કોમેડિયન તરીકે પણ કરી અને પ્રમોટર તરીકે પણ કરી સાયમલ્ટેનિયસલી. પણ વચ્ચે એક પીરિયડ એવો હતો કે આઈ હેડ ટુ focus more on my comedy side rather than the promoter side. કારણ કે હું પ્રમોટર તરીકે, પ્રોડ્યુસર તરીકે એટલું ફોકસ કરતો હતો કે હું પોતાના ક્રાફ્ટને આગળ નહોતો લાવી શકતો. અને પેન્ડેમિક એવો સમય હતો કે જેમાં હું એ ફોકસ કરી શક્યો, કારણ કે લાઈવ શોઝ બંધ હતા. એટલે હવે ધીરે ધીરે પાછો મારી પ્રમોટરની હેટ હું પહેરીશ આ વર્ષે, એન્ડ પ્રોબેબલી ધ બિગેસ્ટ ઓફ શોઝ વિલ હેપન ધીસ યર ફ્રોમ ધ કોમેડી ફેક્ટરી. Which will include a comedy festival, which is including Zakir Khan Live, which will include other couple of IPs that we are planning to launch. We are planning to move out of the geography of Gujarat and do more shows in Mumbai and other places as well. That's what we are looking forward to now. Umbrella of content, basically. Yeah, content karta live shows. Experiences. Yeah, experiences, live shows is what we are keen on. તો આપણે આગળ બીજી બધી ક્રાફ્ટની કે એની બેક સ્ટોરીને એવી બધી ઇન્ટેન્સ વાતો કરીએ. પહેલાં મારી પાસે 5 ક્વેશ્ચન્સ છે જે મારે તમને પૂછવા છે. ટુ સેટલ ધ સ્કોર્સ. સેટલ ધ સ્કોર એટલે શું બદલો એટલે તું મારા પાસે? તમે એક પ્લેલિસ્ટ તો એ વિડીયોમાં જોડે મૂક્યું હતું, પણ છતાં બી મારું કે તમે કયા મોટિવેશનલ સ્પીકરને સાંભળો છો? હું મોટિવેશનલ સ્પીકર્સને નથી સાંભળતો સ્વાભાવિક રીતે, કારણ કે મેં જ્યારે એ જોક કરેલી હતી એ હવે બધાને સાચી લાગે છે. પણ ઓફ ધ રેકોર્ડ હતું એવું કે એ આ ફરીથી એવું નથી લાગતું કે તમારે મૂકવું જોઈએ કે લુક ધીસ ઇઝ પ્રૂવન નાઉ આફ્ટર ધ બિન્દ્રા એન્ડ નો એટ દેટ ટાઈમ મને બહુ બધા લોકોએ ગાળો આપી હતી. એ બધા બિન્દ્રાના ફેન્સ, બહુ ડાયહાર્ડ ફેન્સ હોય છે. હા, સંદીપ મહેશ્વરીના ફેન્સ, બહુ બધા લોકોએ ગાળો આપી હતી. પણ એ બધું ધતિંગ જ છે. દે આર પરફોર્મર્સ. આઈ થિંક કે મોટિવેશન કોઈ દિવસ કોઈના કહેવાથી ના આવે, અને આવે તો પણ બહુ ટેમ્પરરી હોય. સ્વાભાવિક રીતે તમે આટલી બધી ચોપડીઓ અહીંયા છે, ચોપડીઓ વાંચો તો એમાંથી બહુ બધી વસ્તુઓ તમને શીખવા મળે, સમજવા મળે. સેલ્ફ હેલ્પ બુક્સ આઈ થિંક આર વે બેટર દેન મોટિવેશનલ સ્પીકર્સ. કારણ કે સેલ્ફ હેલ્પ બુક્સમાં શું છે કે તમે ઇન્ટરપ્રિટેશન કરો છો જે વસ્તુ લખેલી છે એને તમારા
એલ્ગોરિધમના પ્રમાણે, તમારે કેલ્ક્યુલેશનના પ્રમાણે, તો એનો ઇમ્પેક્ટ વધારે સારો હોય છે. મને મોટિવેશન તો મારા આજુબાજુના લોકોથી જ મળે છે. મારા મિત્રો છે, મારા ફેમિલી મેમ્બર્સ છે, અને મારી પોતાની દીકરી પણ છે, એનાથી પણ મને મોટિવેશન મળતું હોય છે ઘણી વખત. અને સૌથી મોટું મોટિવેશન મારા હિસાબે ઇઝ ફેલિયર. ફેલિયરથી મોટું મોટિવેશન કંઈ જ નથી હોતું. અને ફેલિયરથી હું ડરતો પણ નથી. ઘણી વખત હું જીવનની અંદર લોકોને દેખાતું નહીં હોય, પણ હું નિજી જિંદગીમાં અને પ્રોફેશનલ જિંદગીમાં પણ ઘણી વખત ફેલ થયો છું. રિસન્ટ ટાઈમ્સમાં પણ ફેલ થયો છું. અને એના કારણે મને મોટિવેશન મળતું રહે છે. જેમ કે મને એવું લાગે છે કે જે મેં પિક્ચર લખેલી હતી બચુભાઈ, ચિરાયુ અને ઓમ સાથે, એ મને મારું ફેલિયર દેખાય છે. કારણ કે ભલે પિક્ચર હિટ થયું હોય બોક્સ ઓફિસ પર, પ્રોડ્યુસરે પૈસા કમાઈ લીધા અને મૂવી મેડ ગુડ બિઝનેસ, અને હું આ ઓપનલી કહું છું કે ઇટ્સ વન ઓફ ધ મોસ્ટ મીડિયોકર થિંગ્સ દેટ આઈ હેવ રિટન ઓર આઈ હેવ બીન પાર્ટ ઓફ. Even though it has reached the right audience, people have appreciated it, not doubting that it's a good product. I'm not saying that. And thanking everybody involved in that process. But I think that it could have been so much more. So ઘણી વખત એવું થતું હોય છે ને કે આપણે રિલીઝ કરી દઈએ, માલ એકદમ મસ્ત ઉપડે અને મજા આવે લોકોને, અને આપણે વિચારીએ કે આમાં એવું શું હતું, લે એના કરતાં વધારે તો મેં આમાં મહેનત કરેલી, આ ના ચાલ્યું અને આ ચાલી ગયું, એવું કઈ રીતે. એટલે એ વસ્તુ મને બચુભાઈમાં થઈ. પણ એવું નથી હોતું કે આપણે જે બી કરીએ એની એક કમર્શિયલ ઓબ્જેક્ટિવ માટે કંઈક કરતા હોઈએ છીએ અને કંઈક આપણા સેટિસ્ફેક્શન માટે આપણે કંઈક કરતા હોઈએ. દેટ ઇઝ ટ્રુ. હું જીવનની અંદર જેટલું પણ કરું છું તો 5માંથી 2 વસ્તુ હું પોતા માટે કરું છું, 3 વસ્તુ ઓડિયન્સ માટે કરું છું. બચુભાઈ વોઝ સમથિંગ વિચ આઈ વોઝ ડુઈંગ ફોર ધી ઓડિયન્સ ઓનલી. બટ સ્ટીલ આઈ થોટ એન્ડ આઈ સ્ટીલ થિંક દેટ હજુ ઘણું બધું થઈ શક્યું હોત. ઇવન ઇન દેટ સ્ફિયર યુ કુડ હેવ ડન બેટર. બટ આઈ એમ હેપી વિથ ઇટ બીકોઝ એટ ધી એન્ડ ઓફ ધ ડે ચિરાયુ અને ઓમ પણ એ પ્રોસેસમાં ઇન્વોલ્વ હતા. રાઈટ. વિનીત અને રાહુલ જે ડિરેક્ટર્સ છે એ પણ ઇન્વોલ્વ હતા. જીઓ સ્ટુડિયોઝ પણ ઇન્વોલ્વ છે એ વસ્તુના અંદર. માય ફ્રેન્ડ શ્રી હુ વર્ક્સ વિથ જીઓ ઇઝ ઓલ્સો દેર. સો આ આખું જે ઇકોસિસ્ટમ હતી એને અમે બધા ઇન્વોલ્વ હતા. એના હિસાબે તો એકદમ ઓપ્ટિમમ પ્રોડક્ટ બહાર નીકળી છે, એવું નથી. અને લોટ ઓફ થિંગ્સ વિચ આઈ થોટ વિલ નોટ વર્ક actually worked for in the favor of the film. Like I was not keen on the release date of the film. I was not keen on the certain gags and idea of the film. I was not in for the motive of the main character of the film. કે મેં કીધું બહુ ક્લીશે છે, બૈરીની છેલ્લી વિશ એ થોડી રખાય આમ તેમ. બટ ઇટ વર્કડ. એન્ડ દેટ્સ સમથિંગ યુ લર્ન એવરી ડે ફ્રોમ યોર ફ્રેન્ડ્સ, યોર ફેલો કોલિગ્સ ઇન ધ ઇન્ડસ્ટ્રી. કે એ કન્વિક્શન હતું શ્રેયસનું અને બીજા બધા લોકોનું ઓન ધ ટીમ કે ના, ધીસ વિલ વર્ક, ધીસ ઇઝ વોટ ગુજરાતી ઓડિયન્સ વોન્ટ, એન્ડ આઈ વોઝ પ્રૂવન રોંગ ઇન દેટ. અને એ જ મારું ફેલિયર છે એકચ્યુઅલી એ વસ્તુને લઈને, કે જે પ્રોસેસમાં હું ઘૂસેલો એને એક સમજણ પ્રમાણે હું ઘૂસેલો હતો અને આઉટપુટ એ પ્રમાણે નથી નીકળ્યું, અને જેના કારણે સક્સેસ ગયું છે એ આખો મિનિંગ જ અલગ છે. એટલે મારું ફેલિયર ઇઝ નોટ દેટ આઈ વોઝ technically very bad at what I did, but it was me failing to understand that this would work. That's my failure in a way. અને બીજા ઘણા બધા આવા બધા એસ્પેક્ટ્સ મળતા હોય છે જીવનની અંદર કે જેમાં યુ ફેસ રિજેક્શન, યુ ફેસ ફેલિયર્સ, અને એના કારણે જે પ્રોત્સાહન મળતું હોય છે, મોટિવેશન મળતું હોય છે, એ મોટિવેશનને કોઈ જ ના બીટ કરી શકે. એટલે કોઈ દિવસ ફેલ થવા માટે ડરવાનું નહીં. શાહરૂખ આટલો બધો ફેલ થયો તો અહીંયા છે. હા ના, એને રિસેન્ટલી કેટલો ફેલ થયો યાર. ઓ યા 2013 2011 થી રાવણ પછી એ ફેલ જ થઈ રહ્યો છે 0 સુધી, ટિલ 0. અને 0 પછી હવે જવાન અને પઠાણ આવી પછી સક્સેસ જોયું. તો દેટ્સ આઈ થિંક just rising from the ashes is the most beautiful process. Oh yeah. And are you a Shah Rukh Khan fan? Ha, of course. Shah Rukh Khan not as an actor, but as a person. As a person. As a mind. Yeah. It will be a cliche of me to say something about Shah Rukh Khan right now. Shah Rukh Khan કેટલો સારો છે, બહુ આપકો ઘર पे ખાના ખુદ પરોસતે. એ તમને લેવા આવે છે, બાથરૂમમાં તમને ધોઈને પણ આપે છે, બહુ સરસ. Shahrukh Khan fans trigger થઈ જશે, મજા આવશે. That's not the joke, guys. The joke is something else. Okay. Curiosity માંથી આ ક્વેશ્ચન આવ્યો છે. After following your vlogs,
વિડીયોઝ તે ઇન્સ્ટાગ્રામ ઉપર બધું. ચશ્માનું બજેટ કેટલું તમારું? બહુ છે. મને એક જ શોખ છે જીવનની અંદર, એક જ ફેટિશ છે અને એ છે ચશ્માનો. મોંઘો શોખ નથી. લોકોને એવું લાગે છે કે બહુ જ મોંઘી ફ્રેમ્સ અને એ પહેરતો હોય. મારી પાસે મોંઘી ફ્રેમ્સ છે પણ બધી ફ્રેમ્સ એટલી મોંઘી નથી. આઈ થિંક ધીસ ઇઝ અબાઉટ 2,000-3,000 રૂપીઝની ફ્રેમ જ છે અને એમાં ક્રિઝાલ લેન્સીસ છે એ મોંઘા છે થોડા. હા, લેન્સીસ મોંઘા હોય છે. હા, કારણ કે તમારે આ રિફ્લેક્ટ ના થવું જોઈએ ને બધું એન્ટી ગ્લેર ને બધું ધ્યાન રાખવું પડે ને એટલા માટે. પણ બસ્સીનો એક ઇન્ટરવ્યૂ હતો ને એમાં એમણે એવું કહ્યું હતું કે હવે કે છોકરાઓ પાસે ચશ્મા અને સ્નીકર્સ આ બે જ વસ્તુ રહી ગઈ છે. બાકી કે હવે કોઈ ફેશન પોઈન્ટ ઓફ વ્યૂથી કે એના પોઈન્ટ ઓફ વ્યૂથી કે હવે કંઈ રહ્યું નથી. સનગ્લાસીસ છે. હા, મારે તો કેવું છે ખબર છે, વિદ્યાએ મને વચ્ચે એકદમ જ આવીને કીધું કે મને તારા પાસે 128 ચશ્મા છે અત્યારે, બરાબર છે, તારો નંબર બદલાયો તો શું કરીશ તું? મેં કીધું મેં તો વિચાર્યું જ નથી. હવે મારો નંબર અગર ઓછો થયો કે વધ્યો તો 128 ચશ્માના મારે ગ્લાસીસ બદલવા પડશે. આઈ ડિડન્ટ થિંક ઇટ થ્રુ. એટલે મેં એટલો મોંઘો શોખ પાડી લીધો એક રીતે. સો આઈ હેવ 128 ફ્રેમ્સ, જેમાંથી 30% ઓફ ઇટ ઇઝ સનગ્લાસીસ એન્ડ ઓલ માય સનગ્લાસીસ આર નંબર્ડ, એટલે અંદર નંબર છે. એટલે દરેક પ્રસંગ, દરેક કલર, દરેક વસ્તુ માટે આપણા પાસે ચશ્મા મળશે. હા, અને મારી ઘણી બધી જૂની ફ્રેમ્સ મેં મારા ફ્રેન્ડ્સને કે મારા ફેમિલી મેમ્બર્સને પણ આપતી કરી છે. એટલે કરન્ટલી મારી પોતાની 128 છે, કેટલી બધી આપી દીધી છે તો મને ખબર નથી. So what do you try? Do you try to match it with your outfit or? No, I just try to match it with my face. What I think looks nice on my આજે face. જે ઈચ્છા થઈ. હા, કે આજે no, of course when I wear it તો એ મેચ કરવાનો પ્રયત્ન કરું. પછી એકદમ કોન્ટ્રાસ્ટિંગ પણ ના હોવું જોઈએ. બટ મને ચશ્માનો ગાંડો શોખ, બહુ બહુ મેડ શોખ છે મને. હવે આ જે છે ને એ થોડો કોન્ટ્રોવર્શિયલ ક્વેશ્ચન છે. વિચ ઇઝ બેટર? વિચ ઇઝ બેટર, અમદાવાદની ટ્રાફિક સેન્સ કે બરોડાની નાઇટ લાઈફ? બંને ખરાબ ઓપ્શન કેમ આપે? આ બંને ખરાબ ઓપ્શન આપે. That's the thing. I think બરોડાની નાઇટ લાઈફ ઇઝ બેટર. I agree. અમદાવાદની ટ્રાફિક સેન્સ અમદાવાદની ટ્રાફિક સેન્સ ઇઝ જસ્ટ ridiculous. I don't understand કે એટલે I want to say this off camera, but હમણાં જ વચ્ચે થયું, અમદાવાદમાં જ હતો અને એમાં શું કે બે ગાડી આ બમ્પર ટુ બમ્પર ટ્રાફિક ચાલી રહ્યો હતો અને આ બાજુથી એક ગલી હતી. તો ત્યાંથી સ્કૂટરવાળો આવે, ટુ વ્હીલરવાળા એવું કે ગેપ દેખાય એટલે ગાળ દેવાની. તો ગેપ દેખાય તો એને નાખી, તો સેજ અડી ગઈ મારી ગાડી એને. અને હું આ બાજુ જોતો હતો કારણ કે ટ્રાફિક પોલીસવાળો જવાનું કહેતો હતો અને પેલો આ બાજુથી ઘૂસ્યો એ જ વખતે. તો ઘૂસ્યો તો ટક્કર લાગી. તો આને કે દેખાતું નથી. મેં કીધું તું ટોપા દેખાતું નથી, ગેપ કેટલી ઓછી હતી એમાં. કે ના જગ્યા હતી તો નાખી દીધું. મેં કીધું તારા બે ટાંગ વચ્ચે જગ્યા નાખી દો. તો એ બિચારો હેપતાઈ ગયો 2 સેકન્ડ માટે, પ્રોસેસ ના કરી શક્યો. એટલે મેં એ ભાષામાં નહોતું કીધું, આના કરતાં ખરાબ ભાષા વાપરેલી. પણ અહીંયા અત્યારે હું કેમેરા ના કહી શકું. અને સાલું એ નથી સમજાતું કે આટલું બેફામ રીતે ટ્રાફિક રૂલ્સ કઈ રીતે બ્રેક થાય. થોડુંક તો ગિલ્ટ હોવું જોઈએ, થોડીક તો આમ નિરાશા હોવી જોઈએ, કે થોડુંક તો આમ હોવું જોઈએ કે ના આઈ એમ ઇન ધ રોંગ. અહીંયા તો મેઇન રોડ પર મેં જોયું છે ભાઈ, મેઇન રોડ પર અહીંયા છીએ ને આપણે કેશવબાગ પાસે, એવું થયેલું એક વખત. હું માનસી તરફ જતો હતો કેશવબાગથી અને સામેથી ઓન ધ રોંગ સાઈડ, એવું નહીં અહીંયાથી રોંગ સાઈડ નહીં, નોટ ફ્રોમ ધીસ સાઈડ ઓફ ધ રોડ, વચ્ચો ડિવાઈડરની બાજુમાં, ડિવાઈડરની બાજુમાંથી એકદમ ફૂલ સ્પીડમાં ટુ વ્હીલર આવી રહ્યું છે. મેં કીધું કે યાર ધીસ ઇઝ, અને પછી આપણે રોકીએ ને એના સામે આપણે બી અમુક વખત ઈગો પર આવી જાય. અમુક વખત એવું હોય કે ચલો ભાઈ આજે ટાઈમ છે, મોડા નથી પડી રહ્યા, મજા કરવી. આમ લે આપણા અંદરનો પેલો કોણ દામાણી જાગી જાય, કોણ છે પેલો ઘુંઘરાલા બાલ વાળો, ધણાની પરેશ ધનાની કેવું સુરત વાળો પેલા ભાઈ એ અંદરનો જાગી જાય. એટલે હું ઊભી રાખો પાછી લે તો પેલો આમ હા સારું હું બેઠો છું, હું બેઠો છું, જે કરવું તે કર. એટલે પછી એવું થાય કે હવે કઈથી લમણા જીકવાના આપણે. એટલે આઈ વુડ પ્રિફર ડાયરિયા ઓવર અમદાવાદ ટ્રાફિક સેન્સ. આઈ વુડ પ્રિફર ધ બરોડા નાઇટ લાઈફ જે મને ડાયરિયા આપે છે. દેટ ઇઝ મોર બેરેબલ દેન ધ અમદાવાદ ટ્રાફિક સેન્સ. રિડિક્યુલસ થિંગ્સ જોઈ છે મેં. લાઈક આઈ હેવ સીન ધ મોસ્ટ બિઝાર થિંગ્સ.
ખબર નહીં, આમ તો જોવા જઈએ તો આપણો દેશ અત્યારે એક રાઇટ વિંગ દેશ કહેવાય, બરાબર છે, હિન્દુ નેશનલિસ્ટ દેશ કહેવાય મીડિયાના હિસાબે, પણ સૌથી વધારે વિકસિત આ દેશની અંદર અમદાવાદમાં ખાસ કરીને લેફ્ટ વિંગ છે. કારણ કે બધા લેફ્ટથી ઘુસાડે, બધા એક જણને લેફ્ટથી ઘૂસવું હોય, બધા આગળ આવીને અડાઈને મૂકી જ દે, આમ મૂકી જ દેવું છે. હરામખોર લોકો સાલા, છોડો ને યાર, હવે આ ટોપિક આવો બધા નહીં કાઢવાના આપણે. કોઈને પણ કશેથી પણ કશું છે જ ગેપ દેખાય તે દિવસે આટલી ગેપ છે, આટલી ગેપ છે, આટલી ગેપ છે, એમાંથી AMTS કાઢશે, આખી બસ કાઢવાનો પ્રયત્ન કરશે એ લોકો, નહીં ગાંઠે જ નહીં. મારું છે ને બીજું વર્ઝન થઈ જાય. હું જ્યારે ગાડી ચલાવતો હોઉં ને ત્યારે આખી આમ પર્સનાલિટીમાં કોઈક સ્વિચ ઓન થઈ ગયું ને એવું થઈ જાય. એ ગુસ્સો, ગાળો નીકળે, બધા જ એકબીજાને ગાળો આપતા હશે. સખત ક્રિએટિવ ગાળો નીકળે અંદરથી. અને એટલે આમ કોઈ નોર્મલી મળે ને તો કે યાર સરસ વેલ બિહેવ્ડ છોકરો છે, સરસ બોલે છે, આ છે. મારી જોડે એકવાર ગાડીમાં બેસે ને તો એને ખબર પડે કે સરસ્વતી કેટલી. હવે ઓનેસ્ટલી મને કહેજો, જિંદગીમાં કોઈ એક કોથળી તો તમે બી સાચવી હશે ને? ઓફકોર્સ. કઈ હતી? જ્યારે મેં હમણાં જ એકચ્યુઅલી હું એક એરપોર્ટ પર જ હતો, અને એરપોર્ટ પર મુંબઈ ડ્યુટી ફ્રીમાં બહુ સારી કોથળીઓ મળે છે. તો એ કોથળી એ લોકો શું કરતા હોય છે કે બેગના અંદર હજુ એક બેગ આપે છે જેથી બેગ તૂટી ના જાય. હવે તો શું છે કે લોકો રેપ કરીને આપે છે, બોટલની આજુબાજુ રેપ કરીને વ્યવસ્થિત આપે છે, પણ પહેલા શું એ લોકો ડબલ બેગ કરતા, જેથી બોટલ વેઇટના કારણે પડી ના જાય અને સજ્જડ રહે. તો મેં એક વખત 4 times બેગ કરાવી દીધેલી હતી. મારા દિમાગમાં હેતુ એ જ હોય કે હું મમ્મીને જઈને આ બેગ આપીશ તો એ ખુશ થશે કે વાહ સરસ બેગ છે, સક્ષમ બેગ છે, એકદમ આમ પ્રોપરલી સ્ટડી બેગ છે એના જેવું. એટલે હું પણ કલેક્ટ કરું છું બેગ. કાપડની બેગ મળે તો ખાસ. કાપડની બેગ હવે અગત્યની થઈ ગઈ છે. પહેલા કાપડની બેગનું માર્કેટ એટલું નહોતું. હવે શું છે કે કોથળીઓનું માર્કેટમાં છે ને સૌથી પ્રીમિયમ માર્કેટ છે તે કાપડની બેગનું છે, પછી પેપર બેગ આવે ને પછી પેલી પોલિથીન સિંગલ યુઝ વાળી પ્લાસ્ટિક જે હવે બેન થઈ ગઈ છે એ વાળી આવે. એ જબલા થેલીઓ ઇઝ નોટ ટોપ ઓફ ધ પ્લાસ્ટિક બેગ ચેન, ટોપ ઓફ ધ કોથળી ચેનમાં સૌથી નીચે પેલી આવે, સૌથી પ્રીમિયમ કાપડની બેગ આવે. અને કાપડમાં બી ઝીપ વાળી આવી ગઈ તો પતી ગયું. ગજબ. ઝીપ વાળી કાપડની બેગ આવી, મમ્મી એકદમ ફ્લિપ થઈ ગઈ, અરે કાપડની બેગમાં એ પણ ઝીપ વાળી. 10 વર્ષ સરસ સરસ. મમ્મી એનું પર્સ બનાવી દીધું. તો મમ્મી પેલું ખલતો હોય ને પેલો ટોટ બેગ, હા ટોટ બેગ એ બનાવી દીધું. તો આટલું બધું ટ્રાવેલ કર્યું હમણાં, હા, ઇન્ટરનેશનલી બી કર્યું. હમણાં તમારો પેલો કોઇમ્બટોર વાળો વ્લોગ બી મેં જોયો હતો. એમાં કંઈક તમે ટ્રેનમાં બી ક્યાંક ગયા હતા, ક્યાંકથી કોઈક એક સિટીથી બીજા સિટી ટ્રેનમાં બી ગયા હતા. હા, એ હું ગયો હતો ફ્રોમ બિલાસપુર ટુ રાયપુર. હવે ફાઇનલ કન્ક્લુઝન શું છે કે ઇન્ડિયન રેલવેનું ટોયલેટ સારું છે કે ફ્લાઇટનું ટોયલેટ સારું છે? ઇન્ડિયન રેલવેનું ને યાર, ઇન્ડિયન રેલવેનું હજી હવા આવે છે? હા, હવા તો આવે. હું હમણાંથી ઘણા ટાઈમથી બેઠો નથી. હવા તો આવે છે ના, પણ હવે બહુ જ ક્લીન થઈ ગયા છે. આઈ થિંક ઇન્ડિયન ટોયલેટ્સ નો મેટર હાઉ મચ ઇટ ડિપેન્ડ્સ ઓન ધ ટ્રેન ઓલ્સો. હા, એટલે હવે તો બધી તમે એક્સપ્રેસ ટ્રેન કે મેલ ટ્રેનમાં જાઓ તો એમાં થોડુંક વ્યવસ્થા ઓછી હોય, પણ તમે રાજધાની, શતાબ્દી, વંદે ભારત આ બધી વસ્તુઓમાં જાઓ તો they are very neat and tidy and clean and they are very comfortable also. Like you don't feel oh my god આમાં નથી. You don't have to choose. आपके पास 4 ऑप्शन है. ऑप्शन A इंडियन, ऑप्शन B वेस्टर्न, ऑप्शन C वेस्टर्न विथ इंडियन फुटप्रिंट्स, या ऑप्शन D ગંદવાળો. ઓપ્શન ડી તો કોઈ લેવાનું જ નથી, કારણ કે ઓલરેડી ત્યાં ધબ્બાઓ છે, કશું છે, તો ત્યાંથી નીકળો. એટલે બોગીના એક સાઈડ જે 4 બાથરૂમ છે બધી એક સિલેક્ટ કરવું પડતું હતું, પણ હવે ફોર્ચ્યુનેટલી 4 ઓપ્શન તમે યુઝ કરી શકો. પણ મારું હમણાં મેં જેટલું ટ્રાવેલ કર્યું ને એવું મને એવું લાગે છે કે રેલવેઝ હવે બેટર થઈ રહી છે અને ફ્લાઇટ એક્સપિરિયન્સ હવે છે ને ખરાબ થઈ રહ્યો છે. હા, એ તો ઇન્ડિગોના કારણે. ઇન્ડિગો યાર, ઇન્ડિગોની એર હોસ્ટેસીસ મને એવું લાગે છે કે ઇસ્ત્રીથી વાળ સ્ટ્રેટ કરતી હશે એવું લાગે છે. આમ એકદમ સચોટ કરીને આવે યાત્રીગણ વાગે આમ શું કહે कर्मी दल आज के कर्मी दल में है और उनको भाषा आती है
हिंदी, गुजराती, मराठी और एरोगेंस. જબરું હોય યાર ઇન્ડિગો વાળા યાર એ લોકો 2 કલાક ઊભા રાખે. ટ્રેન કેટલું મસ્ત પ્લેટફોર્મ પર આવી તરત જ બેઠા નીકળો. મને સૌથી વધારે ખરાબ શું થાય ખબર છે? વેન સમબડી ઇઝ ડુઇંગ ધ જોબ આઈ ટ્રાય ટુ બી કન્સિડરેટ, હા રાઈટ. આઈ ટ્રાય નોટ ટુ ડુ એનીથિંગ ઓર ક્રિએટ અ રકસ ઓર બી ડિફિકલ્ટ, રાઈટ. કે ભાઈ તમારી બી જોબ ડિફિકલ્ટ છે, આઈ અન્ડરસ્ટેન્ડ. પણ એમાં બી પછી ટણી લઈને આવે. હા જે બીજા 10 જણા ટણી કરે છે, હું તારી જોડે પ્રેમથી વાત કરું છું, તો થોડું તું મારી સાથે તો મારી ના એટલે ટુ હેવ આઈ મીન બેનિફિટ ઓફ ડાઉટ એ જ છે કે યાર દે ગો થ્રુ અ લોટ. હોસ્પિટાલિટી બિઝનેસ ઇઝ નોટ ઇઝી, વેરી ડિફિકલ્ટ. યા, એ લોકો દિવસમાં શું એ લોકોએ ફેસ કર્યું હશે, સો ટ્રુ. કોઈ એ લોકોને અહીંયા ત્યાં અડ્યું હશે કે કંઈ કીધું હશે કે કંઈ થયું હશે, વી ડોન્ટ નો. બટ આ એ વસ્તુ પણ છે કે યુ કાન્ટ ટ્રીટ Everybody the same way. સો it depends from person to person. કદાચ હું એ લોકોની જગ્યાએ હોત તો હું તો ગાળ જ આપતો, પણ એ લોકો ગાળ નથી આપતા એટલે એ લોકો સારા છે. એટલે આઈ થિંક દેટ યુ શુડ નો વોટ યુ સાઇન અપ ફોર. તમને ગમે એવી જોબ કરો. કારણ કે મારી કઝિન બેન પણ કેબિન ક્રૂ જ હતી. સો શી યુઝ ટુ ટેલ મી અ લોટ ઓફ સ્ટોરીઝ વિચ આર જસ્ટ ઓ માય ગોડ, મોઢે પંચ માર દઉં તો એવું. But yeah, they go through a lot. They actually go through a lot. But yeah, sometimes it's તાળી એક હાથી ના વાગે. આપણી ઇન્ડિયન પબ્લિક પણ કેટલી ડિફિકલ્ટ છે એ આપણને ખબર છે, ખાસ કરીને બેંકોકની ફ્લાઇટ્સ ને બધું. અરે પીધેલી પ્રજાઓ બધી વિચિત્રશાલી વિકૃત પીધેલી પ્રજાઓ. એનીવેઝ હા. સો હાઉ વોઝ ઇટ, હાઉ વર ધ અર્લી યર્સ, લાઈક બરોડામાં ચાઇલ્ડહુડ કેવું રહ્યું? જોરદાર. Where was- બધાએ એવું કાંઈ મારી સ્ટોરી એટલી કંઈક એક્સ્ટ્રોઓર્ડિનરી છે નહીં. No, I'm trying to find કે where was comedy in that childhood? કોમેડી તો બધે જ હતી ને યાર. કે કોમેડી એમાં શું છે કે કોમેડી આઈ થિંક મોસ્ટ ઓફ ધ કોમેડિયન્સના જીવનમાં ઇટ કમ્સ ફ્રોમ અ પ્લેસ ઓફ પ્રોબેબલી ફીલિંગ અલોન, નોટ લોનલીનેસ. લોનલીનેસ એન્ડ ફીલિંગ અલોન ઇઝ ટુ Different things. તો of feeling alone, being by yourself, and then observing things and the world and the people around you in a very different way. તો મારી સાથે એવું જ થયું. બહુ અલગ પ્રકારનું મારી વિચારધારા હતી. અને જેમ કે મેં થોડી વાર પહેલાં જ કીધું કે આઈ વોઝ ક્લાઉન ઓફ ધ ક્લાસ. એટલે આઈ યુઝ ટુ સીક વેલિડેશન બાય મેકિંગ પીપલ લાફ. બિકોઝ ઓવરઓલ શું હતું કે નાનપણમાં આઈ વોઝ નોટ અ કુલ કિડ, લાઈક એટલે મને એ રીતે વેલિડેશન મળતું હતું કે હા હું લોકોને હસાવી શકું છું. એ મારું વેલિડેશન હતું. હું સારા માર્ક્સ નહોતો લાવતો. જે લોકો સારા માર્ક્સ લાવતા હતા, જે લોકો સ્કોલર હતા, એ લોકોને માર્ક્સ થ્રુ વેલિડેશન મળતું હતું. જે લોકો કુલ કિડ્સ હતા, બુલીઝ હતા કે જે પણ હતા, એ લોકોને વેલિડેશન મળતું હતું કે ભાઈ આની વાત સાંભળવા તો કેટલો કુલ છે, એવરીબડી વોન્ટ્સ ટુ બી દેટ કુલ કિડ ઇન ધ ક્લાસ. અને દેન દેર વર બંચ ઓફ લૂઝર્સ એન્ડ નર્ડ્સ કે જે પોતપોતાના ટેલેન્ટ પકડીને આગળ વધતા હતા. એક સ્પોર્ટ્સમાં પકડી લે કશું, કે એક રોબોટિક્સ કે ઇલેક્ટ્રોનિક્સ કે એકદમ કંઈક ઇન્વેન્ટિંગ ભેજવું હોય એકદમ એન્જિનિયરિંગ સાઈડનું કંઈ હોય. અને એક મારા જેવા આર્ટિસ્ટથી કોઈ ગિટાર પકડીને ચેમ્પ બને, કોઈ સેન્સ ઓફ હ્યુમરથી બને. તો આઈ વોઝ દેટ ગાય હુ ચોઝ સેન્સ ઓફ હ્યુમર ઓવર અધર થિંગ્સ. સોરી. અને એટલા જ માટે નાનપણથી આઈ વોઝ સીકિંગ ફોર attention, you could say, by doing comedy. And seeking attention not in a negative way, but it was actually very lonely to be હવે lonely feel થતું હતું in the teenage life. કારણ કે નાનપણમાં તો શું છે, યુ ડોન્ટ થિંક ખબર બી ના પડતી હોય. એકવાર ટીનેજર થાવ એટલે ખબર પડે કે યાર સાલું મા બાપ સમજતા નથી, કે પછી ફ્રેન્ડ્સ એટલું કોઓપરેટ કે ફ્રેન્ડ સાથે ઝઘડો થયા કરે છે. બિકોઝ આઈ કમ ફ્રોમ અ લેસર પ્રિવિલેજ્ડ બેકગ્રાઉન્ડ, યુ કુડ સે. એ બધી વસ્તુઓને ઓવરકમ કરવા માટે આઈ થિંક કોમેડી ઓર હ્યુમર હેઝ બીન અ ડિફેન્સ મિકેનિઝમ. અને એ પછી આવી ગયું. અને આઈ થિંક બધા જ આ સ્ટ્રગલ તો ફેસ કરે જ છે, બટ એવરીબડી હેઝ ધેર ઓન ડિફેન્સ મિકેનિઝમ. ઇટ કેન બી બીઇંગ એરોગન્ટ ટુ ધ પીપલ, ઇટ કેન બી being power driven, being money driven, it can be, you know, somebody like me who would use sense of humor as a defense mechanism. So struggle has always been there, and I think struggle is part of everybody's life, because growing up I think my kid also would have her own set of struggles.
જેને મારે આઈડેન્ટિફાય કરવાનું અને કરેક્ટ કરવાનું મારું કર્તવ્ય છે એઝ અ પેરેન્ટ. અને જે યુ મસ્ટ હેવ ઓલ્સો ફેસ્ડ, એવરીબડી વોચિંગ ધીસ મસ્ટ હેવ ફેસ્ડ, કે ભાઈ સ્ટ્રગલ તો બધાના જીવનમાં છે, અને તમે કઈ રીતે એને ઓવરકમ કરીને પરસિવેર કરો એ જ તમને આઈડેન્ટિફાય કરે છે એઝ અ good human being or a good person to others. So yeah. You said you mentioned that you came from a lesser privileged family. Right. So the Hollywood Reporter ની એક actors round table છે, જો તમે જોયું હોય. Yeah. રોબર્ટ ડી નીરો, એડમ ડ્રાઈવર, એડમ સેન્ડલર, ના મેં નથી જોઈ. શાય લબફ ને બધા છે. એમાં ટોમ હેન્ક્સ, એમાં he says કે I don't think you can be funny if you grew up with a house that had a swimming pool in the backyard. That's true. Is it the case where the comedy or humor comes from the divide, the conflict of urban and rural, rich and poor? બધાનું છે ને એક સેટ ઓફ અપબ્રિંગિંગ હોય, અને એ લોકોનું એક સેટ ઓફ અપબ્રિંગિંગના હિસાબે હ્યુમર હોય. જેમ કે આઈ હેવ ડન શોઝ ફોર એક્સ્ટ્રીમલી રિચ પીપલ ઓલ્સો, એક્સ્ટ્રીમલી રિચ કિડ્સ ઓલ્સો, who wouldn't get references of me trying to take a dump in a moving train. Right. Or who wouldn't get references of probably Kothli. Yeah. Right? Yeah. So, like batshit crazy rich people I have performed for. Gujaratis. Gujarati kids. તો અમુક વસ્તુ ઉપર એ લોકો બહુ હશે, અમુક વસ્તુ ઉપર જરા બી ના હશે. તો એવરીબડી હેઝ ધેર ઓન સેટ ઓફ ઇકોસિસ્ટમ કે જેના હિસાબે તમારે જોક્સ વિચારવી પડે અથવા તો કરવી પડે. આઈ થિંક it's unfair to say that humor is based on classism or something like that. Yeah, of course not. But કે I think કે એ વસ્તુ છે કે મને એક વસ્તુનો ડર છે કે હું જે અત્યારે રિલેટેબલ કોન્ટેન્ટ કરું છું, અને હવે હું એક અલગ લાઈફસ્ટાઈલ જીવી રહ્યો છું, જે હું પહેલાં નહોતો જીવતો. આ લાઈફસ્ટાઈલ ધીરે ધીરે મને આ લાઈફસ્ટાઈલ મેં અર્ન કરી છે, અને આ લાઈફસ્ટાઈલ હવે અર્ન કરી છે, તો એના પછી મને એવું થાય છે કે યાર હું ફની થવાનું બંધ નહીં કરું ને, મારા એક્સપિરિયન્સીસ હવે લોકોથી એકદમ અલગ નહીં થઈ જાય ને. There are a lot of comedians who have stopped being funny all of a sudden because they are not, and that's why I still travel by train. I still talk to, I'm a normal guy. I'm still the guy you would have met me, let's say 20 years ago, but it's just that હવે હું વધારે પ્રેઝન્ટેબલ થયો છું. પહેલાં હું લગર વગર જ હતો, અત્યારે બી હું વાહિયાત વાતો કરું છું ઘણી બધી સ્ટેજ પર બી, અને અત્યારે પોડકાસ્ટમાં બી એક બે વાહિયાત વાતો કરી છે, એવું નથી. પણ એ મને ખબર છે કે રિયલ એસેન્સ જે મારા કોમેડીનો છે કે મારા આર્ટિસ્ટિક સાઈડનો છે એ ત્યાંથી આવે છે જ્યાંથી હું આવ્યો છું. અને એ છે વસુનિવાસનો જગ્યા બરોડા ખાતે અલકાપુરી વિસ્તારની અંદર એ ટીનેજર મનન જે મોટો થયો છે, એ એસેન્સ મારામાં થ્રુ આઉટ રહેવું જોઈએ. પણ મારે પાછું ત્યાં નથી જવું, એ પણ મને ખબર છે. કે કેવિન હાર્ટે બહુ સરસ વસ્તુ કીધેલી હતી, આઈ ઓલવેઝ રિમેમ્બર વેર આઈ કમ ફ્રોમ બીકોઝ આઈ ડોન્ટ વોન્ટ ટુ ગો બેક ધેર. હા, એ બહુ સરસ વાત છે. તો હું એના સાથે રિલેટ કરું છું, પણ હું યાદ રાખીશ કે હું અહીંયાથી આવ્યો છું, અને હું અહીંયાથી આવ્યો છું એટલા જ માટે મને લોકો મારા કામને પ્રેમ કરે છે અને એપ્રિશિએટ કરે છે. અગર હું એ જ એસેન્સ મારા અંદરથી કાઢી દઈશ જસ્ટ ઇન પરસ્યુટ ઓફ બિકમિંગ અ બેટર પર્સન, તો પછી લોકો મને, અને એ થશે જ, મને ખબર છે કે થોડાક અંશે એ થશે, કારણ કે evolution is that you let go. If you have, let's say, 1,000 fans, the 1,000 fans 2020 માં મારા હતા, 2021 માં મારા 2,000 fans થયા, પણ એ 1,000 માંથી ખાલી 500 રહે. તો I will keep shedding my skin, you could say, to develop a new skin, and similarly I'll keep shedding my audience to create a new audience. It might be more, it might be less. Is this what growth is? Yeah, it is what growth is. You have to keep, but more than shedding your skin, you need to know, you need to have the skill of growing back a new skin. એ બહુ બધા લોકોમાં લેક કરે છે, કારણ કે they want to wear other people's skin. They don't want to grow their own skin. Or spine, so to say. I think you started with radio when it comes to media and entertainment, right? Yeah. That was the first thing. So we have met 15 years back actually. Oh, એવું છે?
મિર્ચી સ્ટેશન પર અમે લોકો એકવાર આવ્યા હતા. Wow. યુ વર ઇન આરજે બેક દેન. Wow. આઈ યુઝ ટુ સ્ટડી ઇન વિદ્યાનગર. અચ્છા. So from there we had come for a radio visit or something Baroda? like that. Baroda. Oh, nice. So we had a batchmate called Jigar Patel. પતલો સરખો ઊંચો હતો. He's from Baroda, so he had coordinated. Jigar is a very good friend of mine. Yeah. So એ મારા ક્લાસમાં હતો. Yeah. Oh, nice. Oh. So he had coordinated that visit. અને અમે લોકો કંઈક અમારા એના માર્કેટિંગ ને એના માટે આવ્યા હતા. Amazing. Superb, yeah. Oh. Yeah. Small world. Small world. Yeah, so I started with radio. So do you think, so because for people who wants to do something in media and entertainment and express themselves, radio was probably the only medium back in the day, right? એવા avenues બહુ ઓછા હતા. Like you said કે shows પણ બહુ નતા થતા. બીજું કોઈ એવું ઇકોનોમિકલ પ્લેટફોર્મ પણ હતું નહીં. That's why અને radio they used to do this RJ Hunt and all, right? So radio was the de facto place to go to Yeah, radio was approach. cool. Radio was cool. Basically, radio was cool in 2007. Do you think stand-up is becoming that? એટલે you are saying the stand-up comedy complacent થઈ રહ્યું છે એવું? No, I mean, stand-up is becoming that world where it's easy to approach. People are collaborative, open. It's the cool thing. Or doing a YouTube thing is a cool thing. Well, there is a bit of essence in both of what you are saying, but બંને આર્ટ ફોર્મ ઓર બંને વસ્તુ પોલ્સ અપાર્ટ છે. પણ હવેની જનરેશન માટે આ વધારે કનેક્ટ થાય છે ને. રાઈટ. દરેક જનરેશન માટે કશુંક તો હશે કે જે કનેક્ટ થશે. અને એનું કારણ છે કે જ્યારે રેડિયો હતું ત્યારે રેડિયો બહુ નવું હતું. 2007માં જ્યારે ફેઝ 2 લોન્ચ થયું FM રેડિયોઝનું, જ્યારે બિડિંગ થયું, લાઇસન્સીસ આપવામાં આવી ગવર્મેન્ટ થકી બધા રેડિયો સ્ટેશનને. આરજે હન્ટનું જ મેં 2006માં મેં આપેલું ને 2007માં હું સિલેક્ટ થયેલો. Somebody else rejected their post, so I was a backup. So I don't know who that person is. The person who hired me told me that there was somebody who said no, so are you in? I was like, of course. And I don't know who said no, so thank you to that person. કે જેના કારણે હું entertainment ફિલ્ડમાં આવ્યો. Radio was cool back then, but obviously it became redundant within 5 years. And anything in access becomes redundant. Yeah. એનીથિંગ ઇન એક્સેસ. અગર તમે એને ફીડ કરતા રહો, ઇન્સ્ટાગ્રામ બી રિડન્ડન્ટ થઈ જશે, રીલ્સ પણ રિડન્ડન્ટ થઈ જશે. વન્સ સમબડી ફાઇન્ડ સમથિંગ વિચ ઇઝ બેટર દેન that, yeah. એટલે એ તો સ્ટેન્ડઅપ કોમેડી સાથે પણ થવાનું છે. પણ સ્ટેન્ડઅપ કોમેડી સસ્ટેન વધારે એટલા માટે કરશે કારણ કે સૌથી પહેલી વસ્તુ એ છે કે અનલાઇક રેડિયો, સ્ટેન્ડઅપ કોમેડી એઝ એન આર્ટ ફોર્મ ઇઝ intangible in a way. Right. Of course, you need to hire an auditorium, hire a team to organize shows and stuff. પણ એ તો ક્યાં બી થઈ શકે છે. Like I can do it in a cafe also. I can do it in this room also. So એની possibilities બહુ વધારે છે. અને રેડિયોમાં શું છે કે you are somebody else's mouthpiece in a way. So I was working for ENIL, Entertainment Network of India Limited. રેડિયો મિર્ચી માટે હું કામ કરતો હતો. So I was not allowed to speak on politics, religion and stuff like that. Now also I don't speak about politics and religion, but it's my personal choice. Different choice. Yeah. Which is emphasized by a lot of powerful factors. Dictated Such by. as money. Such as money. Anyways. તો મુદ્દો એ હતો કે અત્યારે જેવી રીતે રેડિયો કૂલ હતું એવી રીતે અત્યારે સ્ટેન્ડઅપ કૂલ છે. પણ સ્ટેન્ડઅપમાં એક જ ફરક છે જે રેડિયોમાં નહોતો, અને એ છે કે ડિમાન્ડ અને સપ્લાય. ડિમાન્ડ અને સપ્લાય બહુ જ ચેનલાઇઝ છે સ્ટેન્ડઅપ કોમેડીમાં. શ્યોર. આઈ પર્સનલી ફીલ ઇઝ દેટ અત્યારે ગુડ વર્કિંગ કોમેડિયન્સમાં between 1.3-1.4 billion people in our country, there are only 1,000 working professional comedians. So imagine the gap. It's a big gap. અને એ ગેપને ભરતા ભરતા વર્ષ લાગી જશે. એટલે આઈ થિંક 10-15-20 વર્ષ લાગશે. જ્યારે જેવી રીતે અત્યારે કોન્ટેન્ટ ક્રિએટર બધેથી નીકળી રહ્યા છે ને, એવી રીતે કોમેડિયન બધેથી નથી નીકળી રહ્યા. કારણ કે કોમેડિયનની વાત મજા એટલી છે
કે બધાને એવું લાગે છે કે કોમેડી એને આવડે છે આવડે છે. જસ્ટ બીકોઝ દે આર રીડિંગ વોટ્સએપ જોક્સ એન્ડ વોચિંગ રીલ્સ એન્ડ Yeah. ફોરવર્ડિંગ ધ સેમ ટુ ધેર પાર્ટનર્સ ઓર whosoever. એટલે બધાને એવું લાગે કે I can be funny. આઈ એમ ફની, આઈ કેન બી ફની whatsoever. But when the laugh doesn't come, હા એટલે એ મિરાજના કારણે વી આર સેફ. yeah, thank God. હા એ મિરાજ છે, એ એક ક્લાઉડ છે જે ઓડિયન્સને કન્વર્ટ નથી કરતું ઇન્ટુ કોમેડિયન્સ. એટલે અમારા માટે તો સારું જ છે. કોમ્પિટિશન એટલે એટલું પ્રોત્સાહન નથી આપતા લોકો. અને સ્વાભાવિક રીતે કોમેડીમાં દેર આર ઓપિનિયન્સ એન્ડ દે આર વેરી સ્ટ્રોંગ ઓપિનિયન્સ. અને ઇફ યુ હેવ એન ઓપિનિયન ઓન ધી ઇન્ટરનેટ, બી પ્રિપેર્ડ ટુ ફેસ. yeah, No matter how good of an opinion that is, Yeah. you will face the other side. So yeah, that's how stand-up comedy will always be cool and relevant. જેમ કે ધ ઓલ્ડેસ્ટ સ્ટેન્ડઅપ કોમેડી સીન એ યુકે અને યુએસમાં છે અને ઇટ્સ મોર દેન 50-60 years old now. It's still thriving. People are still loving it. It does not feel outdated. Because તમારું આર્ટ ફોર્મ સ્ટેન્ડઅપ કોમેડી જ છે, બટ what will change with time is the craft. The art will remain the same. પણ તમે અગર સમય સાથે તમારું ક્રાફ્ટ નહીં બદલો ને yeah, તો તમે પાછળ રહી જશો. રહી જશો. So it's not about changing the art form or I think I might change the art form after some point of time. મને એવું લાગશે કે હા હવે સ્ટેન્ડઅપ કોમેડીમાં જેટલું કરવાનું હતું એ કરી દીધું, હવે મારે ફિલ્મ મેકર બનવું છે, કે હવે મારે મ્યુઝિશિયન બનવું છે, કે હવે મારે પ્રોડ્યુસર બની જવું છે, કે હવે મારે ખાલી બસ એન્ટરપ્રેન્યોર બનીને પૈસા રોકવા છે અલગ અલગ સ્ટાર્ટઅપમાં. ઇટ ડિપેન્ડ્સ વોટ ફ્યુચર હોલ્ડ્સ. બટ ધ મેઇન પોઈન્ટ ઇઝ કે તમે સમય સાથે કઈ રીતે તમારા ક્રાફ્ટને ઇવોલ્વ કરો છો. કે એને અડેપ્ટ કરો છો, એ બહુ Like you did, like you were behind the camera as a RJ also, and now you're behind the mic. Sorry, and now you're doing stand-up. So you're still on the mic, but you changed your. ઇન સ્ટેન્ડઅપ કોમેડી ઓલ્સો લાઈક પહેલાં હું એક પ્રકારની જોક્સ કરતો હતો, પણ હવે હું અલગ પ્રકારની જોક કરું છું. હમણાં જે હવે રિલીઝ થશે મારું સ્પેશિયલ જતી રહે છે, એનાથી લોકોને એક અલગ સાઈડ, ડિફરન્ટ સાઈડ મારી જોવા મળશે. યાર મને સખત હસવું આવે છે જતી રહે છે ઉપર. You have seen the live show? You should see the live show. Ever since you have been doing it, Jati Reh has become my go-to thing. Right. એટલે અમારા એક ફ્રેન્ડ્સના ગ્રુપનું નામ છે, એ બી જતી રહે છે. વાહ. વોટ્સએપ ગ્રુપનું નામ છે જતી રહે છે. બટ એનીવે, યા, It's a very sophisticated way of saying fuck off. fuck off. Yeah. એટલે મજા આવે. So I want to create those kind of things. મારો મેઇન હેતુ આ બધું કરવાનું કારણ એ જ છે કે મારે મારા કરિયર કે મારા એમ્બિશનના ગ્રાફમાં કે એના ટ્રેજેક્ટરીમાં મારે કંઈ મોટી ધાડ નથી મારવી. મારું કામ ફર્સ્ટ મૂવર એડવાન્ટેજની જે વાત છે ને, મારે ખાલી બધા બારણા ખોલવા છે કે આ બારણા પાછળ શું છે, ચાલ ને જોઈએ, આ બારણા પાછળ શું છે, આ બારણા પાછળ શું છે, એક્સપ્લોર. અને પછી એ બારણા પાછળ મેં જોઈ લીધું, અરે આ બારણું મસ્ત છે, અહીંયા આવો. એટલે પછી હું આગળનું હજુ એક બારણું ખોલીશ. મારું કામ ખાલી બારણા ખોલવાનું જ છે. મને ખબર છે કે કાલે ઉઠીને સ્ટેન્ડઅપ કોમેડીમાં મારા કરતાં વધારે કોઈ ફાડશે. ઓલરેડી ચિરાવ મારા કરતાં વધારે ફાડી જ રહ્યો છે, એનાથી પણ વધારે કોઈ ફાડશે અમારું જોઈને. શ્યોર. અને એ જ ઇવોલ્યુશન છે કે કઈ રીતે તમે જે એક્ઝિસ્ટિંગ પીસ ઓફ ઇકોસિસ્ટમ છે એમાં જે ચાલી રહ્યું છે એનું બેરિયર તોડીને તમે કઈ રીતે. લોકો શું છે કે મોટા ભાગે બધા ક્લોન જ કરતા હોય કે આ ચાલી રહ્યું છે, ચલો આપણે આ ગોઠવી દઈએ, આપણે આવું બનાવી દઈએ, ચલો આ બનાવી દીધું, અરે આ ચાલી રહ્યું, ચલો આમ બનાવી દીધું. પણ તમારું શું નાખી રહ્યા છો એમાં, તમારું શું એડ ઓન છે, તમે શું પીરસ્યું આમાં કે જેના કારણે એ નેક્સ્ટ લેવલ છે કે એ તમને લોકો વધારે જુએ. તો મારો હેતુ એ જ છે બારણું ખોલીને એમાં એક દિવાસળી ચાંપી દેવાની, આગ લગાડી દેવાની એ જગ્યા પર, એટલે બધાને ધ્યાન ત્યાં જાય, બધા ત્યાં આવે. એટલે હું પછી બારણા ખોલીને આગળ જઈશ. પછી જેને જે ક્યાં સુધી આ સ્પેશિયલ આવવાનું? આ સ્પેશિયલ 1 મહિનામાં આવી જશે. એટલે આઈ એમ નોટ જસ્ટ ટોકિંગ અબાઉટ ધ સ્પેશિયલ, આઈ એમ ઓલ્સો ટોકિંગ અબાઉટ વોટ આઈ એમ ગોઈંગ ટુ ડુ ઇન ધ ફ્યુચર. કે I'm not just going to stick to stand-up comedy. I'm going to build a very self-sufficient ecosystem as well. But
since you are talking about this, so how do you decide what fits in the Comedy Factory umbrella or it fits into the Manan Desai content umbrella? How do you decide કે કંઈ બી આઈડિયા આવે? ફોર એક્ઝામ્પલ, જેમ કે ગરબાવાળો જે વિડીયો તમે કર્યો, રાઈટ? How do you decide that? Because of course, when we see that or when we listen to that audio, it definitely feels connected to your Comedy Factory DNA. Right? હા. But જ્યારે આઈડિયા આવ્યો હશે ત્યારે તમારે કંઈક તો કરવું પડ્યું હશે ને કે હાઉ ડુ વી કનેક્ટ ઇટ વિથ? એ બધું છે ને ટ્રાયલ એન્ડ એરર જ છે એક રીતે જોવા જઈએ તો. લાઈક આઈ હેવ અ ગટ ફિલિંગ, આઈ હેવ અ સર્ટન ટિંગલ ઇન માય ગટ કે વિચ સેઝ કે ધીસ વિલ વર્ક ફોર ધીસ. પછી ઘણી વખત એવું પણ થયું છે કે ઇટ ડઝ નોટ વર્ક લાઈક દેટ. જેમ કે આઈ વોઝ પોસિબલી ધ ફર્સ્ટ ગેમિંગ ગુજરાતી સ્ટ્રીમર અને લોકોને બહુ મજા આવી અને મેં ટાઈમપાસ માટે જ ચાલુ કરેલું હતું ઇન ધ પેન્ડેમિક. ભલે મને વ્યૂઝ 10-15-20 હજાર જ આવતા હતા, પણ આજની તારીખમાં બી લોકો, ગઈકાલે હું સ્ટેજ પર ગયો બરોડામાં તો somebody screamed from the back, "Manan bhai, wachaka boom." That wachaka boom is something that I say in my gaming streams. Wachaka boom, દગડી શોટ, આ બધી વસ્તુ I used to say this while streaming game. And there are people who live abroad, there are kids who live abroad and they are starting a new life in Canada or European country or wherever. They message me all the time and they still message me, "Manan bhai, stream ક્યારે કરો છો યાર, મને કંટાળો આવે છે, ઘરની યાદ આવે છે, તમારી સ્ટ્રીમ સાંભળીને ઘર જેવું લાગતું હતું." So such a simple thing can affect becomes a point somebody. of connect. Yeah, and a lot of people during my, હમણાં જ્યારે હું યુરોપ બી ટોર કરવા ગયેલો ત્યારે lot of kids were there and they who are just in their early 20s or so, એ લોકો બી કહે કે યાર મનનભાઈ તમારી સ્ટ્રીમ જોઈએ છે ને એટલા જ માટે અમે શો જોવાયેલા, શો વોઝ વે મોર ફન દેન યોર સ્ટ્રીમ્સ. મેં કીધું ઓફકોર્સ, કારણ કે પેલું બધું સ્પોન્ટેનિયસ હોય, આ તો લખેલું હોય, પ્રોપરલી સ્ક્રિપ્ટેડ હોય, બહુ બધી નેટ પ્રેક્ટિસ પછી અને સારી રીતે હું ક્રિએટ કરીને પછી પ્રેઝન્ટ કરું તો આ તો સારું જોવાનું છે. એટલે આઈ વોન્ટ ટુ, અગેન ગેમિંગ વોઝ અનધર ડોર દેટ આઈ ઓપન અને એના પછી બી ગુજરાતી ગેમર્સ ઘણા બધા આવ્યા, એવું નથી. અને હવે ધીરે ધીરે આઈ થિંક દેટ આઈ વોન્ટ ટુ કીપ ધ બોલ રોલિંગ. એટલે હવે જે સ્નોબોલ ઇફેક્ટ છે એ સારું થઈ રહ્યું છે ઓવરઓલ. અને આઈ સી અ વેરી બ્રાઇટ ફ્યુચર ઓવરઓલ વિથ ધ ગુજરાતી એન્ટરટેનમેન્ટ સ્પેસ. સો યા. તો એવું થતું હોય છે કે while you are trying these new things, while you are exploring, એવું નથી થતું કે સ્ટોરી કે સ્ક્રિપ્ટ આવી તો you have to let it cook for some time for it to grow, for it to mature, right? એવું જોક્સમાં પણ થતું હશે કે જોક પણ કંઈક ઇવોલ્વ થયો હશે when you had thought of it, when you delivered it first It's a time. never ending process. મને એવું થાય છે કે આજની તારીખમાં બી મારું ઘણું બધું રિલીઝ મટીરિયલ છે, મને એવું થાય છે કે આમાં આવું કરવું જોઈતું હતું, આમાં આવું કરવું જોઈતું હતું. ઇટ્સ અ નેવર એન્ડિંગ પ્રોસેસ. A piece of art is never completely done. That's what my say is. A piece of art is never completely done. अगर ये completely done होत तो remixes ना होत, recreations ना होत, renditions ना होत, remakes ना होत. Any piece of art is always undone. Sure. That's my opinion. અને એવું મને મારા દરેક કામ માટે દરેક એસ્પેક્ટ પર એવું થશે કે યાર શિટ યાર મારે આ જોકમાં આ ટેગ એડ કરવો જોઈતો હતો. હમણાં હું જ્યારે મારા જતી રહે જે શોના એડિટને જોઈ રહ્યો હતો ત્યારે મને થયું અરે યાર અત્યારે કેમ ન સૂજ્યું. યોર પીસ ઓફ વર્ક ઇઝ નેવર ડન, એસ્પેશિયલી વેન યુ આર એન આર્ટિસ્ટ. અને મારે ખ્યાલથી બધાને થતું હશે. એવરીબડી મસ્ટ બી ફેસિંગ દેટ. નોબડી વુડ થિંક દેટ ધેર piece of work is done, and that's what kills or eats up a lot of artists, because એ સેલ્ફ ડાઉટ છે અને એ માઇન્ડસેટના કારણે ઘણા બધા લોકો કરતા જ નથી. ઘણા બધા આર્ટિસ્ટ એ સેલ્ફ ડાઉટના કારણે જ ઇનિશિયેટિવ નથી લેતા. અને આઈ ઓલ્સો રિયલાઇઝ દેટ ક્વાઇટ લેટ ઇન ધ લાઈફ કે હું આ કરી શકીશ કે નહીં, હું આ કરી શકીશ કે નહીં. ઘણી વખત શું છે કે તમે હેઝિટેટ બી કરતા હો કે ઇઝ ધીસ ધ રાઇટ ટાઈમ ટુ ડુ ધીસ, તો આઈ થિંક યુ શુડ વેઇટ. એ પણ એક બહુ ક્લિયર કટ વાંચેલું છે ફ્રોમ ધ બુક્સ એન્ડ નોટ ફ્રોમ મોટિવેશનલ સ્પીકર્સ. ઇઝ દેટ ઇફ યુ આર હેઝિટેટિંગ દેન ઇટ્સ અ નો. It's a no.
યા અગર તમને જરા બી ડાઉટ હોય કે યાર આવું થયું તો ના, તો પછી ના છે. ના છે. અગર તમે સક્ષમ છો, અડીખમ છો, તો કરી નાખો. એટલે એવી ઘણી બધી આઈડિયાઝ છે જેના ઉપર ખાલી બેસેલો છું અને મને ડર છે કે કોઈ બીજું તો નહીં કરી લે, કોઈ બીજું તો નહીં થઈ જાય. આમ એ સતત ચાલતું રહે છે. એ કોન્ટેમ્પ્લેશન દરેક કલાકારના દિમાગમાં હોય જ છે. પણ મુદ્દો એ છે કે જ્યારે સમય આવશે ત્યારે તમારા નીચે એવી આગ લાગશે, અગર તમે એક સાચા આર્ટિસ્ટ છો, એવી આગ લાગશે કે આને પતાઈને જ ઊંઘી શકે હું. અને दैट इज द बेस्ट टाइम फॉर दैट पीस ऑफ आर्ट. एज सिंपल एज दैट. जिस दिन तुम्हें लगा कि हाँ अब टाइम आ चुका है कि इसको हम फोड़ते हैं, तब वो फटेगा. और जितना फटना चाहिए उतना ही फटेगा. वो भी है. तुम्हें ऐसा लगेगा कि यार મેં તો ટેટો ફોડ્યો ને તમે એક્સપેક્ટેશન ન્યુક્લિયરનો રાખો તો એવું ના ચાલે. તમારે એ સેલ્ફ અવેરનેસ પણ રાખવી પડે. તમને ખબર જ હોવી જોઈએ પહેલાંથી કે આ ટેટો છે, ન્યુક્લિયર નથી. વેરી વેલ સેડ, વેરી વેલ સેડ. તો એક તમારો વિડીયો હતો, એક સેટ હતો, જોક્સ કરવા દો યાર. એમાં વચ્ચેનો એક નાનકડો પોર્શન જે મેં જોયો, બહુ નાનકડો હતો, એન્ડ આઈ થિંક ઇમ્પ્રોવ જેવું મને લાગ્યું. રાઈટ. તો ઇટ વોઝ બેસિકલી અ કોમેન્ટ્રી ઓન ધ કોન્ટેન્ટ ઇટ સેલ્ફ. રાઈટ. હા, યુ આર પ્રેઝન્ટિંગ અ જોક, જે બી તમારો સેટ હશે, એન્ડ યુ આર ઇન્ટરેક્ટિંગ વિથ ધી ઓડિયન્સ, એન્ડ દેન સડનલી યુ મેડ સમ કોમેન્ટ્સ વિચ ગોટ અ લોટ ઓફ લાફ્ટર, but it was not part of your original set piece. Right. It was a comment on the content itself or on the comedians itself, કે જોક્સ આવી રીતે થાય, એવું કંઈક તમે કહ્યું હતું કે મને એક્ઝેક્ટલી અત્યારે યાદ નથી આવતું, પણ એવું કંઈક. સો હાઉ ડિફરન્ટ ઇટ ઇઝ ટુ રાઇટ સમથિંગ ઓર ટુ કમ અપ વિથ સમથિંગ વિચ ઇઝ ઓબ્ઝર્વેશનલ કમ્પેર્ડ ટુ સમથિંગ દેટ ઇઝ ઓરિજિનલ, ઓર હાઉ ડુ આઈ સે ધીસ? હા, એટલે તમે જે કહો છો, આઈ થિંક વોટ યુ મીન ઇઝ દેટ દેર આર, સો બાગબાન ઇઝ અ સ્ટેન્ડર્ડ એક્સરસાઇઝ. ચિરાવને મારું ડિસ્કશન થયું હતું, જેમાં મેં કીધું કે યાર બાગબાન પછી લગાન કર્યું, હવે તું શોલે કર, કે હવે તું હેરાફેરી પર, કે પછી કોઈ સિરિયસ મૂવી છે એના ઉપર તું એકદમ અલગ એંગલ લઈને સૂર્યવંશમ પર કર, કે પછી યુ નો PK પર કર, કે કંઈ પણ મૂવી, વોટ એવર, ગીવ અ ટેક ઓફ યોર્સ ઓન દેટ. તો જે કરુણેશે પણ કીધેલું એક ટાઈમ પર, કરુણેશ કમિડિયન છે, જે ચિરાયુની પણ એ જ વ્યથા છે કે યાર ઇટ્સ રેફરન્શિયલ કોમેડી. રાઈટ. દેર ઇઝ અ પ્રી એક્ઝિસ્ટિંગ આઈડિયા ઇન ધી ઓડિયન્સ માઇન્ડ, અને એના ઉપર તમે ટિપ્પણીઓ કરો છો, એના ઉપર તમે જોક્સ કરો છો. ઇટ્સ અ લો હેંગિંગ ફ્રૂટ ઇન અ વે, વેન યુ ઓલરેડી હેવ અ રેફરન્સ એન્ડ યુ આર ડુઈંગ અ જોક ઓન દેટ. મોસ્ટ ઓફ ધ ઇન્ટરનેટ હ્યુમર ધીઝ ડેઝ ઇઝ બેઝડ ઓન અ referential comedy. Sure. Referential humor. Memes are based on a pre-existing idea which is there in people's mind. You are not creating something original. યશરાજ મુખાર્જીના ગીતો જે છે, ઓરિજિનલ્સ નહીં પણ એના વાયરલ ગીતો છે, ઇટ ઇઝ બેઝડ ઓન અ પ્રી એક્ઝિસ્ટિંગ આઈડિયા વિચ ઇઝ ઓલરેડી દેર ઇન પીપલ્સ માઇન્ડ. તો દેટ ઇઝ અવર સ્ટ્રોંગ પરસ્યુટ કે ભાઈ જીવનની અંદર એવું કામ કરો કે તમે બને એટલું નવી વાત લઈને આવો ટેબલ પર, ભલે પછી એમાં લોકો ઓછું હશે. એટલે જે 5નો મેં રેશિયો કીધેલો 3:2 કે 3 વસ્તુ ઓડિયન્સની, 2 વસ્તુ મારી, તો 2 વસ્તુ એવી રિડિક્યુલસ ટોપિક લઈને આવે અને એને રિલેટેબલ કરવાનું. દેર આર 2 kinds of content, relatable content અને content which you bring on table and you make it relatable for the audience. રાઈટ. અને એમાં બહુ બધી સ્ટોરીઝ પણ ઇન્વોલ્વ હોય છે. એટલે what you're saying is observational comedy નહીં, but it's called reference based comedy. કે ધારો કે મારી મમ્મીની તો આદત હતી કૂપનો ચોંટાડીને ક્રોકરી સેટ કલેક્ટ કરવા, એટલે 6 વાડકા ગુજરાત સમાચારમાંથી લઈને આવતી હતી. રાઈટ નાઉ ધીસ આઈડિયા ઇઝ ઓલરેડી દેર ઇન યોર હેડ, એન્ડ આઈ કેન કીપ રેમ્બલિંગ અબાઉટ ઇટ એન્ડ હેવ જોક્સ ઓન ઇટ, ટેલ જોક્સ અબાઉટ માય મધર. સો એ રેફરન્શિયલ જોક થઈ ગયું. પણ અગર હું ફોર એક્ઝામ્પલ જોક કરું છું જે કમ્પ્લીટલી ફ્રોમ ધ સ્ક્રેચ છે, કે જેમ કે મેં ન્યૂઝ હમણાં વાંચેલી હતી કે ભાઈ પોર્ટ પરથી 70 કરોડનું ડ્રગ્સ ઝડપાયા, રાઈટ,
ફોર એક્ઝામ્પલ હવે આના ઉપર જોક કોઈએ કરેલી નથી કે આ સાંભળ્યું નથી, આ વાંચ્યું છે ખરું આપણે, પણ એકદમ નવી આઈટમ છે અને એના ઉપર હું શું ક્રિએટ કરી શકું. જેમ કે ચિરાયુની એક જોક છે, ઇટ ઇઝ અબાઉટ એની બેગ જે વોટરપ્રૂફ છે પણ એમાં પાણી ભરાઈ ગયેલું. કેમ કે LA વાળી ચર્ચ ને મંદિરમાં કન્વર્ટ કરી હતી એ વાળો એક that is still in a way a reference only, but yeah, you are right. So how much originality do you bring on the table is what people will actually appreciate, and that's how your legacy will be rock solid. રાઈટ. તમે એ જ આઈડિયાઝને પ્રસ્તુત કરતા રહેશો તમારા કામમાં તો લોકો એવું કહેશે યા હી ઇઝ દેટ ફની ગાય. હા. But when you bring ideas which people were not even remotely thinking of and make them funny, તો લોકો એવું કહેશે અરે આ મનન દેસાઈ છે. So that's the difference which I am consciously trying to build, કે હું એવા આઈડિયાઝ પર હવે જોક્સ કરું ને આ વસ્તુ હું અગેન I have learned this from people around me કે યુ ટેક ઓન ઇનસાઇટ્સ, કે તમે એવી વાત લઈને આવો ટેબલ પર કે જે કોઈ દિવસ કોઈએ પ્રસ્તુત કરી જ નથી. સો યા that's વોટ વોઝ યોર ઇન્ટ્રોડક્શન ટુ કોમેડી, અ ક્રાફ્ટ ઓફ કોમેડી? કે પહેલું કંઈક જોયું કે આ કોમેડીની આજુબાજુ કંઈક આખું લખવું પડે અને ઓબ્ઝર્વ કરવું પડે અને એક્ટ કરવું પડે છે. ફોર એક્ઝામ્પલ મારું જેમ કે અમે સ્કૂલમાં હતા ને તો એક I think Mr. Bean was introduction to comedy in general, પણ એ લખાણ નહોતું એમાં કઈ પ્રકારનું. Of course સ્ક્રિપ્ટિંગ હોય પણ ડાયલોગ્સ નહીં. યા સો ચાર્લી ચેપ્લિન, ટોમ એન્ડ જેરી, મિસ્ટર બીન, આ બધી વસ્તુ જોઈને આપણે એક ખબર છે ગુજરાતીમાં કોણ બનેગા કરોડપતિની કેસેટ આવતી હતી. હા એ નીરોભાઈ બનાવતા હતા. એ મેં પહેલી વાર એ સાંભળી હતી ત્યારે મને ખબર પડી હતી કે અચ્છા આ રીતે, બિકોઝ અગેન લાઈક યુ સેડ કે રેફરન્સ, કેમ કે તમે એકચ્યુઅલ KBC જોયેલું છે એટલે તમને ખબર છે કે બચ્ચન સાહેબ કેવી રીતે એમાં પૂછે છે. મિમિક્રી ઇઝ રેફરન્સ કોમેડી ઓનલી. રાઈટ. એટલે સો મારા માટે પહેલી વખત જે મેં કોમેડી સ્ટેન્ડઅપ કોમેડી કન્ઝ્યુમ કરી એ ગ્રેટ ઇન્ડિયન લાફ્ટર ચેલેન્જ જ હતું. રાજુ શ્રીવાસ્તવ has been a textbook for most of the comedians in the country. અને રસલ પીટર્સનું પેલું વ્હાઇટ શર્ટ વાળી ઘટના, રેડ વ્હાઇટ એન્ડ બ્રાઉન આઈ ગેસ. ના એ નહીં, એના પહેલા એક હતી લાઈવ એટ કોમેડી સેન્ટ્રલ. હા, નામ જ ખાલી 45 મિનિટ્સનો સેટ હતો. અને દેટ્સ વોટ માય ઇન્ટ્રોડક્શન હેઝ બીન ઇન 2005-06 ટુ સ્ટેન્ડઅપ કોમેડી. મને હજુ બી યાદ છે મેં લાઈમ ટોરન્ટ પરથી એ 45 મિનિટની ક્લિપ 10 kbps ની સ્પીડ પર ડાઉનલોડ કરી હતી. અને એ પણ ફ્રેન્ડને ત્યાં પોતાને ત્યાં. આઈ વોઝ નોટ, આઈ ડિડન્ટ હેવ કમ્પ્યુટર ઓર ઇન્ટરનેટ બેક ધેન. સો દેટ ઇઝ વોટ વોઝ ઇન્ટ્રોડક્શન ટુ મી. અને આઈ થિંક એ જ વખતે મને બહુ જ અટ્રેક્ટ કરી ગયું અને કશેક ને કશેક થયું કે યાર આ મસ્ત છે વસ્તુ. પછી રેડિયોમાં ગયો અને પછી રેડિયોમાંથી આઈ વેન્ટ બેક ટુ ધેટ ફેઝ કે હા આ કરવા જેવું છે ગુજરાતીમાં. Can you teach someone how to be funny? No. Is it inherent? You can guide, but you can't teach. એટલે it's a skill also in a way. I was not as funny as I am today. I will always be funnier than today in a way. એટલે as a person, as a whole હું કહું છું. સ્વાભાવિક રીતે મારી નેક્સ્ટ સ્પેશિયલ કેન બી અ લિટલ લેસ ફની દેન માય કરંટ સ્પેશિયલ. Right? But I'll always be funnier than what I was yesterday in a way. Subjective છે. અગર હું ઇવોલ્વ ના થયો, જેમ કે મેં કીધું કે ક્રાફ્ટને તમે અડોપ્ટ ના કર્યું પ્રોપરલી તો તમે રહી જશો, ટ્રેન ચૂકી જશો, એના જેવી વાત છે. એટલે ઇટ કાન્ટ બી ટોટ. You have to, the only way you can teach yourself comedy is by being on stage. Again, failure, bombing, tanking, all of these things are the only things which will teach you how to do comedy or how to be funny. Who's your favorite comedian? A lot of them actually. National and international, બંને અલગ અલગ કરીએ. I find Zakir quite insightfully funny. Yeah. Vipul Goyal I find like a proper 2020 format વાળો comedian છે. એટલે ઝાકીર તમારું ટેસ્ટ મેચ છે. હા. અભિષેક ઉપમાનનું તમારું વન ડે છે.
અને વિપુલ તમારો 2020 છે. That's how I would like to categorize, and I like all three formats. Oh yeah. So that's I would like to appreciate these three the most. And international ma, I really liked Ali Wong in the first special, the second special also, Baby Cobra અને પછી હજુ એક સ્પેશિયલ હું નામ ભૂલી ગયો. અને ડેવ શપેલ પણ મને ગમે છે. અને જોર્જ કાર્લિન વોઝ ઓલ્સો બ્રિલિયન્ટ. Oh yeah. એનું નવું સ્પેશિયલ જોયું AI જનરેટેડ. Nah. There's a special of George Carlin after his death, Wow. which is completely AI generated. You should look it up. Wow. You will feel કે આ George Carlin જ છે. So I was for a very long time I was a very cynical person. અને જોર્જ કાર્લિનનો એક કોટ છે ને મારા રૂમમાં હોસ્ટેલના રૂમમાં ને બધે લગાડી રાખ્યો હતો કે અ ડિસઅપોઇન્ટેડ ઓપ્ટિમિસ્ટ, અ સિનિક ઇઝ નથિંગ બટ અ ડિસઅપોઇન્ટેડ ઓપ્ટિમિસ્ટ. વાહ, બહુ સાચી વાત છે તો. યા રિમેમ્બર ધીસ. આપણે બધા જ સિનિકલ તો રહેવું પડે. આઈ થિંક થોડું ઘણું સિનિસિઝમ સારું છે જીવનની અંદર. હા, પણ થોડું એને મોડરેટ બી કરવું પડે. હા, એ વાત પછી સાચી. યુ આર નોટ સપોઝ ટુ બીકમ અ હિપી એન્ડ હેટ એવરીથિંગ. They don't know my ways. હું તો આવો જ છું. મને ધીસ ઇઝ ધી એન્ડ જોઈ છે. This is the end. સેથ રોગન, જેમ્સ ફ્રેન્કો હા. અને અપોકોલિપ્સ થાય છે. એમાં પેલો કેનેડિયન એક્ટર કોમેડિયન જેમ્સ ફ્રેન્કો. નહીં એ LA આવ્યો હોય છે. સેથ રોગન એને લેવા જાય છે લઈને. પછી તે મીટ એમાં વોટસન ને એ લોકોને બધાને જેમ્સ ફ્રેન્કોના ઘરમાં પાર્ટી ચાલતી હોય છે. સીન છે મળે છે કે તો એવું કહે છે કે આઈ ડોન્ટ લાઈક LA. આમ તેમ This guy say, yeah man, you look like a hippie, you do seem to hate a lot of things. Yeah. No, to give credit to the hippies. It's good that they are hippies because we won't want them on internet. ત્યાં વધારે પ્રોબ્લેમ થઈ જાય. એમને hippies જ Hippies, રહેવાનું. yeah. Last couple of things. Yeah. મારું ઓબ્ઝર્વેશન હતું, how's your relationship with your mom has been and what makes it stronger? જે મારું રિલેશનશિપ છે મારી મમ્મી સાથે Is it like a home space for you? Like mom is your comfort zone? મારું રિલેશનશિપ મારી મમ્મી સાથે ઘણું કોમ્પ્લેક્સ છે અને દરેક બાળકનું પોતાની મમ્મી સાથે રિલેશનશિપ થોડુંક લેયર્ડ હોય જ છે. અનફોર્ચ્યુનેટલી ઇન્ડિયન સોસાયટીમાં મમ્મીને છે ને કે પપ્પાને ભગવાનનો દરજ્જો બહુ જ આપવામાં આવ્યો છે કે મા બાપ તો સાચા જ હોય, ભૂલો ભલે બીજું બધું મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઇમોશનલ બ્લેકમેલ. So it's a bittersweet relationship which I have with my mother. And I've actually left a lot of shades of that in my content as well. કારણ કે એમાં શું થયું કે we both lost somebody very close to us at a very early stage. મમ્મી lost her husband, I lost my father. અને we became so extremely toxic to each other because of that. Because we didn't know how to handle that shit. એટલે we went completely berserk on each other. એ મને જરાય ના સમજે, હું એને જરાય ના સમજું. We are not able to compromise on each other. We are not able to understand each other. અને એ જે ફેઝ હતો અમુક વર્ષોનો, that has left a lot of trauma of us on each other in general. અને મમ્મીને આજે ભગવાનનો દરજ્જો આપ્યો છે એના કારણે મમ્મીઓ છે ને they get away with a lot of things. Oh, for sure. હા, like it is extremely toxic also sometimes in a way. કે માં તો ભગવાન સમાન હોય છે કે યાર ના યાર મમ્મી હ્યુમન છે અને એનાથી પણ ભૂલો થાય છે. લાઈક આઈ થિંક કે ધ મોસ્ટ હર્ટફુલ થિંગ દેટ આઈ હેવ સેડ ટુ માય મોમ ઇઝ કે જ્યારે મમ્મીએ મને કીધું ને કે બેટા મેં તારા માટે શું નથી કર્યું, એવું કીધું મમ્મી તે એ જ કર્યું છે જે દરેક મમ્મીએ કર્યું છે. હાઉ કેન ઓલ મોમ્સ બી બેસ્ટ મોમ્સ ઇન ધ વર્લ્ડ? મને એ નથી સમજાતું. સેમ્પલ સાઇઝ યાર બધા જ પોતાની મમ્મીને બેસ્ટ મોમ કઈ રીતે કહી શકે? લાઈક દેર આ હજુ સુધી લોકો ડિસ્કસ કેમ નથી કરતા એકબીજા સાથે કે તારી મમ્મી કઈ રીતે મારા મમ્મી કરતા સારી છે? તું મને કહેતો આજે કરીએ ચાલો. એટલે ક્રાઇટેરિયા શું છે?
Yeah, the criteria શું છે? On what basis have you given this award to your mother? Yeah. Because you have not experienced other mothers. તું અગર જ્યુરી છે, તે ડિસાઇડ અને તે એવોર્ડ આપ્યો છે, have you been with other mothers? અને એ જ પ્રોબ્લેમ છે. દરેક માને દીકરા કે દીકરીના ફ્રેન્ડ વધારે સારા લાગે. હા, લાઈક મારી મમ્મીને આજની તારીખમાં હું આટલું બધું કરી રહ્યો છું અને આટલું સક્સેસ મેળવ્યું છે, તો બી મમ્મી એવું કહે છે, જો બેટા પ્રિયાંક કેટલો ફાઇન સેટ થઈ ગયો, કેટલી સરસ નોકરીમાં છે. મેં કીધું તારો દીકરો બી સેટ જ છે લી, તો કેમ હું કરે છે? તું વાત તો જો સાંભળ. so true. So this is what I tell to everybody is that humanize your mother and talk to them one-on-one like that. Like if your mom was your, just hypothetically speaking, if your girlfriend did the same things your mom is doing, you would have left her like in 2 days. For sure. You get it? क्या कहीं खादू के नहीं, इरिटेट ना करने यार तू, मेरे बाबू ने कुछ खाया वाड़ी मुख फोन. એવું છે આખી વસ્તુ. Yeah. તો Fathers also. હા, and the thing is you can't break up with your parents. With your parents. Like you can't go. બીજા દિવસે સવારના પોરમાં જઈને તો એવું ના કહી શકે કે sorry baby, I need to pack my stuff. I don't think it is working out. મારે હવે મૂવ આઉટ થવું પડશે, મારે બીજું મકાન શોધવું પડશે. પપ્પા પ્રાઉડ થશે પણ મમ્મી કહેશે શું કર્યું મેં એવું બેટા તારી સાથે. તો so coming to the point is that it's a bittersweet relationship that I have with my mother, but over a period of time we have that respect for each other, what we have done for each other despite of all the odds. And we have achieved what we have achieved together. એટલે if I look at her just as Kaushika Desai and if I look at myself as just Manan Desai, not related to each other, but just being two individuals who have supported each other through thick and thin, we have done extremely good for each other. અને માં એક એવું ઇનોસન્ટ પ્રાણી છે, ભલે જેટલું પણ ટોક્સિક હોય પણ એટલું ઇનોસન્ટ પ્રાણી છે માં નામનું પાત્ર. એ nobody can achieve that level of compassion for one human being. There is no replacement. There is no replacement to that kind of compassion. Yeah. Toxic ખરું પણ Oh my god. એટલે એ તો ઇનક્રેડિબલ છે. લાઈક Yeah. અને મને એવું નથી લાગતું કે માનો પ્રેમ અનકન્ડિશનલ હોય. હું એ પણ માનું છું. એટલે આઈ થિંક ઓફ બોથ ધ સાઇડ્સ. લોકોને એવું લાગશે કે બંને તરફની વાત કરી છે, લાઈક એક ઓપિનિયન રાખે ને. અને દેટ્સ વોટ ઇટ ઇઝ. ઓલ હ્યુમન્સ આર ગ્રે. નોટ અ સિંગલ હ્યુમન ઇઝ બ્લેક ઓર વ્હાઇટ. એવરીબડી હેઝ. અગર તમને એવું લાગે છે કે તમે જે સંતને ફોલો કરો છો, તમે જેને આઈડલ માનો છો, એ દુનિયાનો સૌથી સંત માણસ છે કે સૌથી બેસ્ટ આઈડલ છે, તો એ તમારી વાત કોઈ ચાન્સ નથી. એને તમે રિયલ લાઈફમાં મળશો. બ્રુકલિન 99 કીધું છે કે ભાઈ નેવર મીટ યોર હીરોઝ. તમે તમારા હીરોઝને મળશો Because once you do, હા, તમને ખબર પડશે કેટલા વિકૃત હરામખોર લોકો હોય છે. તો એ સાચી વાત છે. એવરીબડી વેર્સ a pretense. I am also pretending right now to a certain extent. of course. Maybe I am pretending to be this because મારે આવું બનવું છે. That's also a different thing. You pretend to be this because you want to make yourself look good in the eyes of the people. That's something else. But you are pretend to be this just because you want to be this. These are two different things. જે લોકોએ આઈડેન્ટિફાઈ કરવી બહુ જ જરૂરી છે. અને મમ્મી જેટલું મેન્યુપ્યુલેશન એ વસ્તુનું કોઈ ના કરે. ઓ માય ગોડ, મમ્મી તો મારું. એન્ડ મોમ્સ આર ધ બિગેસ્ટ સ્નિચ. આઈ ટેલ યુ. મમ્મીને તમને એવું લાગે કે મમ્મી વાતને આગળ નહીં જવા દે, વાતને મમ્મી મારી વાતને સમજશે, મમ્મી ઇઝ બેસ્ટ ફ્રેન્ડ. આમ બધી ખોટી વાત. મેં મમ્મીને કીધું મમ્મી મને પ્રમોટ કરવામાં આવ્યો છે, હું 6 માર્કથી ફેલ થઈ ગયેલો, આમ તેમ 6 to 7 સ્ટેન્ડર્ડમાં. મેં કીધું મમ્મી પ્લીઝ પપ્પાને ના કહીશ. કાંઈ વાંધો નહીં બેટા, તો ડોન્ટ વરી, થઈ ગયું ને, છોડ હવે, રવા દે. સાંભળો છો, આ તમારો દીકરો પાછો નપાસ થયો. Just that moms are the biggest niches
ટુ વોક ઓન ધી સરફેસ ઓફ ધી અર્થ. અગર પપ્પાને નહીં કહેશે તો પોતાની બેનને માસીને તો એટલે મારી માસીને તો કહી જ દે. ઇટ હેઝ ટુ ગો સમવેર. હા, લાઈક યુ હેવ નો આઈડિયા કે મમ્મી એન્ડ માય માસી they bitch about each other's kids so much. Like એવું એક સેકન્ડ પોઈન્ટ પર લાગે કે આ લોકો આપણને બાળકો ગણે છે કે નથી ગણતા. અને પરપેચ્યુઅલ ડિનાયલ. હા, કે સ્વીકાર્ય ભાવ તો ઝીરો. હા મમ્મી કે તમે કંઈ કહો ને કે મમ્મી તે આવું કર્યું. આજ સુધી એક પણ વખત એને મને સોરી નથી કીધું. એક પણ વખત એને મને સોરી નથી કીધું. મારી મમ્મી કોઈ દિવસ ભૂલ સ્વીકારી જ નથી, કારણ કે એના પાસે એ ટેકનિક હોય છે ને. શી હેઝ ધોઝ ઇમોશનલ સ્ટેટમેન્ટ્સ ઓફ હર સ્લીવ. તરત જ મમ્મીને આમ કહે ને કે મમ્મી તે આવું કર્યું કેમ, પ્લીઝ આવું ના કર ને, તું આવું કેમ કર્યું તે. તો કે બેટા આ વસ્તુ માટે મેં તને 9 મહિના કુખમાં રાખેલો હે બેટા. અમે કે મમ્મી આને શું લેવા દેવા યાર, કુખ સાથે શું લેવા દેવા ને યાર. ઓબ્જેક્ટિવ લોજિકલ વાત થઈ રહી છે અહીંયા કે મારે છે તે ફીસ ભરવી જોઈએ કે નહીં, મારે છે તે બીજું સ્કૂલમાં એડમિશન લેવું જોઈએ કે નહીં, મને નથી ગમતી આ સ્કૂલ, એની વાત ચાલી રહી છે અહીંયા. આવી જ બધી વાતો કરે, આવા જ બધા સ્ટેટમેન્ટ છે. તારા બાળકો થશે ને બેટા, તને ખબર. હા, હું નહીં હોઉં ત્યારે તને ખબર પડે. હું નહીં હોઉં ને તો કોણ તને પૂછશે બેટા, કોઈ નહીં પૂછે. છે 5 લોકોને રાખીશું પગારે પૂછવા માટે કે મને પૂછો દરરોજ બેટા કાધું. વાત કરે છે મારી મમ્મી ડેન્જર. પણ ફેઝિસ હોય છે મમ્મી પપ્પા સાથેની રિલેશનશિપના. લાઈક યુ સેડ કે દરેક અલગ અલગ ફેઝિસ ઉપર એ રિલેશનશિપ. રાઈટ નાઉ યુ આર એકચ્યુઅલી વેરી ટ્રુ, યુ આર રાઈટ. આઈ એમ ઇન દેટ ફેઝ વેરીન અમારા જેટલા ઝઘડા થવાના તે થઈ ગયા છે. હા, અમારા જેટલા બખેડા ઊભા થવાના છે થઈ ગયા છે. હવે વી આર એટ પીસ વિથ ઈચ અધર ફાઇનલી. માય મોમ ઇઝ 76 નાઉ એન્ડ શી ઇઝ વન ઓફ ધ ફેન્ટાસ્ટિક મોસ્ટ વિમેન દેટ આઈ નો ઓફ. એને જે સહન કર્યું છે, આઈ થિંક હાર્ડલી એની વુમન વુડ બી એબલ ટુ સર્વાઈવ વોટ શી હેઝ સર્વાઈવડ થ્રુ. અને દરેકનું સ્ટ્રગલ અલગ હોય છે. આઈ એમ નોટ ગોના સે માય મોમ ઇઝ ધ બેસ્ટ મોમ ઇન ધ વર્લ્ડ, બટ આઈ થિંક જે જર્ની એની રહી છે એ જર્ની પ્રમાણે એણે સૌથી બેસ્ટ ઓપ્શન ચૂઝ કર્યા છે પોતાના માટે અને પોતાના સરાઉન્ડિંગ માટે. એટલે આઈ રિયલી આઈ એમ હેપી વિથ દેટ. અને મમ્મી તો નાનપણથી એવું જ કહે છે કે બેટા, એટલે મારું જ્યારે મેં શરૂઆત કરેલી કોમેડી ફેક્ટરીની ત્યારે મેં મમ્મીને કીધું કે મમ્મી જરા થોડા રૂપિયાનું કંઈક જો ને થતું હોય તો અરેન્જમેન્ટ જુગાડ કે આમ તેમ, કારણ કે એ વખતે રૂપિયા હતા નહીં અને હું મારો અડધો પગાર મમ્મીને આપી દેતો હતો. મેં કીધું બેટા મારા ગયા પછી બધું તારું જ છે, મારા ગયા પછી બધું તારું જ. એમાં એને 20 વર્ષ ખેંચી લીધા. તમારે એમને CFO બનાવવા. મારા ગયા પછી બધું તારું જ છે બેટા. બહુ બધા લોકો ટ્રિગર થઈ જશે આ વસ્તુ જોઈને. લોકો આવી રીતે થોડી થાય મા સાથે. મારી મમ્મી તો મારા ઉપર જોક્સ મારે એના કરતાં ડબલ મારે છે. માય મોમ ઇઝ વેરી ચિલ વિથ મી. આઈ કાન્ટ સે થિંગ્સ વિચ માય મોમ ટોક્સ ટુ મી અબાઉટ ઇન અવર પર્સનલ સ્પેસ. કારણ કે આ સોસાયટી સ્ત્રીઓને પહેલાંથી બહુ જજ કરે છે. અને એ પણ 76 વર્ષની સ્ત્રી અગર ટેબુ વાળા સબ્જેક્ટ પર વાત કરે તો એ તો હું ખુલાસો ના જ કરી શકું. ના કરે તો પછી મારી મમ્મીને લોકો જજ કરશે. લોકો પૂછે છે ને આવા બધા વિચારો તમે ઘરે શું આવી બધી જોક્સ કરો છો? મારી મમ્મીને મળો તમને ખબર આ જોક્સ ક્યાંથી આવે છે. પણ હમણાં બહુ ટ્રાવેલ થઈ રહ્યું છે. હા, હવે નહીં થાય. આ વર્ષે ઓછું ટ્રાવેલ છે. આ વર્ષે બ્રેક લીધું છે. આ વર્ષે આઈ એમ ફુલ્લી ફોકસિંગ ઓન માય હેલ્થ. એટલે એમાં શું કરવાનું? હેલ્થમાં ડાયટનું ધ્યાન રાખવાનું. આજે મેં પહેલા નતું રહેતું. હા, આજે મેં ચીટ કર્યું એકચ્યુઅલી ઇન અ વે. આજે મેં જે બેગલ ખાધું વચ્ચે ચીઝ ગાર્લિક સ્પ્રેડના લથપથ લેયર સાથે. હા, લેયર સાથે. પણ ટેક્સિંગ હોય છે ટ્રાવેલ યુઝ્યુઅલી બહુ જ. The grass is always greener on the other side. People think that it's amazing to be me or it's amazing to travel so many countries. Yeah. Like તમે પેલા બ્લોગમાં તમે કહ્યું હતું કે 7 cities in 4 days. Yeah. Right? It's very unnerving. It's very taxing. It's very
બ્રેડના ડૂચા મારો તમે બહારના દેશમાં ને આઈ ગેઇન 13 kilos in 6 months and right now I came back 5 kilos down. હજુ મારે 8 કિલો ઘટાડવાના છે. I'm right now 108 kilos and I want to just મારો આ વર્ષે ધ્યેય એ જ છે કે મારે મારા શરીરને મારા મનને જીતવું છે. શરીર અને મનને જીતી લીધું તો તમે દુનિયા જીતી લીધી દોસ્ત. વાહ, That's my એ જ motive. નથી થતું પણ. That's my motive of 2024. Victory over your body and mind. Aji, then you are unstoppable force of nature. Motivation 101. જેનાથી આ કોન્વર્સેશન શરૂ થયું. પણ યાર મારે એક તમારે મીમ રિક્રિએટ કરવો છે. કયો મીમ? પેલા बस्सी અને बियर वाइस है કયો વાળો? ના, નથી ખબર. सीरियस कर दूं इस पॉडकास्ट. हाँ, आप अपनी मौत के बारे में सोचते हो? हाँ विचारी છે ને. मौत के बारे में कौन नहीं सोचता यार. મને તો ઘણા બધા વિચાર આવે, જેમ કે અહીંયા જ ઊભો તો આ રેલિંગ પર જ. હા, મને તો પડી ગયો તો અહીંયા કેવું પિચકાઈ કેવો જઈશું, એવો બધો થોટ આવ્યો મને. બહુ વિચિત્ર થોટ આવે. અરે બહુ આ બધા થોટ બધાને જ આવે છે. બધાને આવતા હોય, કોઈ બોલતું નથી. આમ કોઈ આમ હાઇટેડ ટેરેસ વાળી બિલ્ડિંગ ભૂસકો માર દઉં એવું થાય. ખબર છે, એવા વિચારો આવે. You don't let your intrusive thoughts win. That's the whole point. That's the thing, yeah. If you let your મારે intrusive એવું thoughts... ગાડીમાં બહુ થતું હોય, મોટું ટ્રેલર આમ જતું હોય ને તો મને થાય હમણાં મને આ ઠોકી દેજો. ના મને આખી આમ ગાડી મારી ઊંધું ટોપલ. થાય. ખબર છે, ડમ્પર બાજુમાં તો એવું થાય કે હું ચકદાઈ જઈશ. પેલો ઊંચું કરશે. આમ પડશે ને આખું ચકદાઈ જઈશ એમાં. એવું થાય. બહુ ડેન્જર થોટ્સ આવે. So last question, what are you excited about? What's happening in the future? આ વર્ષમાં તમે જે કીધું કે હેલ્થ અને જતી રહે જે સિવાય સ્પેશિયલ તો આવે જ છે of course. I am writing a film. I'm writing actually 2 films. Oh wow. Not simultaneously. I have written the storylines. I am approaching another one, and I'm focusing a lot on long form content this year. Comedy. Thank you. Thank you. ના એ તો જરૂરી છે. મને લોંગ ફોર્મ મારું ગમે છે એટલે. અને આ વર્ષે કોમેડી ફેક્ટરીની એક ફિલ્મ નીકળશે. ઓ વાવ. એટલે બનશે તો ખરી, નીકળશે નેક્સ્ટ યર. ગ્રેટ. આ વર્ષે કોમેડી ફેક્ટરીની કમ્પ્લીટલી પ્રોડ્યુસ, શોટ, એડિટેડ, રિલીઝડ બાય અસ. વાહ. એવું રિલીઝ તો વિલ હેવ અ ડિસ્ટ્રીબ્યુટર ઓન બોર્ડ, Of course, but yeah, it will be completely the comedy factory product. original. Yes, Fantastic. 100%. So that will be the big thing. So yeah, that's what we are working on. અને આ બધું શોઝ ને આઈપીઝ ને એઝ અ પ્રોમોટર મેં તમને કીધું, આઈ વિલ બી ડુઈંગ અ લોટ ઓફ in the stand-up comedy and comedy scene in general. I'll be doing a lot of things in that space. So મજા આવશે. Are you able to switch on and switch off that promoter hat or a creator hat? Yes, after so many years of experience. પહેલા એ થોડુંક ઓવરલેપ થતું હતું પણ હવે નથી થતું. So yeah. Great. Is there anything else you want to talk about? No, thank you so very much for having me. This was a fun, fruitful conversation. Thank you so much for Thank you, taking the Parth. time out. Unboxed માં એપિસોડ નંબર 8. હોપ તમારો મગજનો અઠ્ઠો ના થયો હોય. બહુ બધી પંચાયત કરી આના અંદર, થોડીક ઇન્સાઇટ્સ મેં મારા જીવનની આપી અને હોપફુલી બધા કોન્ટ્રોવર્શિયલ પાર્ટ્સ એડિટ થઈ જાય, પણ નહીં પણ થાય પણ ઠીક છે. આઈ થિંક એવું સમજી લેજો કે આ તો પ્રોપોગેન્ડા છે, મમ્મીને નીચે પાડવાનો, વાયરલ થવાનો પ્રોપોગેન્ડા છે. જે કેવું હોય તે કહેજો. કપૂતો દ્વારા સ્પોન્સર્ડ. So predictable these trolls have become, yaar. Like they trolls expect innovation from us. ये लोग को comments में क्या innovation हाँ, है? तुम कुछ नया लाओ ना. हाँ, तुम कुछ नहीं लाओ. तुम वही fixed template डाल रहे हो. तुम वही हंसना था क्या? Bring back 3 minutes 56 seconds of my life. Very talented. Keep it hidden. Anyways. બટ હા, જેવો બી એક્સપિરિયન્સ રહ્યો તમારો. હા, સરસ રહ્યું. Thank you so very much to Parth, Unboxed, and obviously Talk of the Town for having me today. Please like, share અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવી જ સ્ટોરીઝ માટે એમને ફોલો કરતા રહેજો. આઈ થિંક મેં આમાંથી અમુક વસ્તુઓ પહેલાં કહી દીધેલી છે, પણ
ઘણી બધી વસ્તુઓ કેન્ડિડ આજે તમને મારા વિશે જાણવા મળી હશે અને માય ઓપિનિયન્સ આર માય ઓપિનિયન્સ. અગર તમને એ ઓપિનિયન્સ ના ગમે હોય તો જતી રહેજે. બરાબર. ગ્રેટ, થેન્ક યુ સો મચ. ઓલરાઈટ, ચાલો, થેન્ક યુ સો મચ. થેન્ક યુ સો મચ.